હજુ તો આપણે મહામંગળકારી પરમ મહિમાવંત ગુરુ પૂર્ણિમાના દિવ્ય કેફમાંથી બહાર નથી આવ્યા. ત્યાં તો થોડા જ દિવસોમાં આવી રહ્યા છે. ચારે બાજુથી સર્વ પ્રકારે સ્વયં તરફ આવવાનું મહાપર્વ. પ્રભાવ તજી સ્વભાવમાં સ્થિર થવાનો મંગલ ઉત્સવ. સર્વ જીવો પ્રત્યે પ્રેમની લાણી કરવાનો કલ્યાણકારી ઉત્સવ. હા મિત્રો, આવી રહ્યા છે મહામંગલકારી પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વ. Yes, the moment has arrived to take flight, the flight to new spiritual heights. Yes, we are on the brink of one of the most anticipated and transformative experiences of the year. Our sacred time to sing the praises of Jineshwar Bhagwan and Param Kripalu Dev, to humbly seek forgiveness for our wrong deeds and to identify the divine light that resides within us. It is an extraordinary 8-day celebration, an amazing inward journey with the unparalleled power to lift us. આવા અત્યંત ઉલ્લાસભર્યા, ઉમંગભર્યા, ઉત્સાહવર્ધક પર્વાધિરાજ પર્યુષણ પર્વ 2024 આપણે મનાવશું તારીખ 31મી ઓગસ્ટને શનિવારથી તારીખ 7મી સપ્ટેમ્બરને શનિવાર આપણા પરમ કલ્યાણમૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીના સર્વોચ્ચ ઉર્જાભર્યા સાનિધ્યમાં ફરી એકવાર મુંબઈના NSCI ડોમમાં આ પર્યુષણ મહાપર્વમાં આપણે કેટલી કૃપા અનુભવવાના છીએ એની ઝાંખી નિહાળી ઉલ્લસિત થઈએ. મુંબઈમાં આવી રહ્યો છે એક અલૌકિક અવસર. સુસજ્જ થાઓ એક અવિસ્મરણીય અનુભવ કરવા. પર્યુષણ મહાપર્વ 2024. પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજી દ્વારા હૃદયસ્પર્શી પ્રવચન, મંગલમય સ્નાત્ર પૂજા, નાટ્ય પ્રયોગ, જૈન ધર્મની યશોગાથા, શ્રી મહાવીર જયંતીની ઉજવણી, બાળકો દ્વારા ભવ્ય સંગીતમય પ્રસ્તુતિ લેગેસી ઓફ ગ્રેટનેસ. આઈ લવ પર્યુષણ 6 થી 16 વર્ષના બાળકો માટે એક ઇન્ટરેક્ટિવ વર્કશોપ, રિચ્યુઅલ ટુ સ્પિરિચ્યુઅલ, વિશ્વભરના યુવાનો દ્વારા રૂપાંતરણની કથા, એક સાંજ સંવેદનશીલતાની શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેર, સાઉન્ડ બાથ મેડિટેશન. પૂજ્ય ગુરુદેવ શ્રી રાકેશજીની પવિત્ર પ્રશાંત પ્રેરક નિશ્રામાં આત્મિક જ્યોત જગાવીએ. 8 મહાકલ્યાણકારી દિવસો. દરરોજ સવારે મંગલમય સ્નાત્ર પૂજા તથા નાટક સમયસારના અજીવ અધિકાર પર આધારિત પૂજ્ય ગુરુદેવશ્રીના પ્રવચન. દરરોજ સાંજે શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 903 પર આધારિત ધર્મનું યથાર્થ સ્વરૂપ ઉદ્ઘાટિત કરશે પૂજ્ય ગુરુદેવશ્રીના પ્રવચનો. સાંજના વિશિષ્ટ કાર્યક્રમ, સાંસ્કૃતિક રજૂઆત, ભક્તિમય પ્રસ્તુતિ તથા વિવિધ વિમોચન, સાંવત્સરિક આરાધના, ક્ષમાપના દ્વારા સ્વયંને શુદ્ધ કરીએ. પર્યુષણ મહાપર્વ 2024 31 ઓગસ્ટથી 7 સપ્ટેમ્બર સવારે અને સાંજે 7:30 થી 10 NSCI ડોમ, વર્લી, મુંબઈ. અને કોઠારીજી, પૂજ્ય ગુરુદેવશ્રી આપણા માટે આ વખતે પસંદ કરેલા ટોપિક્સ પણ કેટલા રસપૂર્ણ છે. સવારના પ્રવચનોમાં શ્રી નાટક સમયસારમાં અજીવ અધિકાર પર આધારિત પ્રવચનોમાં શ્રી ગુરુની હિત શિક્ષા, આત્મજ્ઞાનનું ફળ, જળ ચેતનની ભિન્નતા, આત્માનું પ્રત્યક્ષ સ્વરૂપ, જીવની મૂળતા, સમ્યક દ્રષ્ટિની દશા, ભેદ જ્ઞાનનું પરિણામ આદિ વિષયો. અને સાંજના પ્રવચનોમાં પત્રાંક 903 પર આધારિત ધર્મનું યથાર્થ સ્વરૂપમાં વિષયો છે. ધર્મ એક વિજ્ઞાન, અ સાયન્સ. ધર્મ એક કળા, એન આર્ટ. ધર્મ એક જાગરણ, એન અવેકનિંગ. ધર્મ એક પરિણમન, એન એક્સપિરિયન્સ. ધર્મ એક રૂપાંતરણ, અ ટ્રાન્સફોર્મેશન. ધર્મ એક અનુસંધાન, અ કનેક્શન. ધર્મ એક મસ્તી, એન એક્સ્ટસી. અને ધર્મ એક ઉપલબ્ધિ, એન અટેનમેન્ટ. In this Paryushan,
we will also witness the grand launch of the first ever flagship program under SRMD courses titled Holistic Wellness, a five-fold journey. આ ઉપરાંત NSCIમાં મિશનની આધ્યાત્મિક તથા સામાજિક પ્રવૃત્તિઓ પર આધારિત ઇન્ટરેક્ટિવ એક્ઝિબિશનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સાધકોને પર્યુષણ દરમિયાન જિનેશ્વર ભગવાનના દર્શન પૂજાની અનુકૂળતા રહે તે માટે NSCIમાં 8 દિવસ માટે ગૃહ મંદિરની સ્થાપના પણ કરવામાં આવશે, જેમાં સવારે સેવા પૂજાનો અને સાંજે આરતીનો લાભ પણ લઈ શકાશે. સવાર અને સાંજની સભાનો સમય 7:30 થી 10 વાગ્યાનો રહેશે અને ડોમમાં પ્રવેશનો સમય 6:30 વાગ્યાનો રહેશે. પર્યુષણ દરમિયાન ઘણા મુમુક્ષો સવારે સત્સંગમાંથી ઓફિસે અને સાંજે ઓફિસેથી સીધા સત્સંગમાં પહોંચતા હોય છે. તો સૌની સુવિધા માટે દરરોજ સવારે અને સાંજે સબસિડાઇઝ રેટ્સ પર ફૂડ પેકેટ્સની અને સંવત્સરીના દિવસે એકાશના તથા લાઈવ બુફેની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. આ માટેની કૂપન્સ આગલા દિવસે રાત્રે 10:30 વાગ્યા સુધી મેળવી શકાશે. ખાસ નોંધ લેવી કે મુમુક્ષો માટે પોતાના ઘરેથી લાવેલ ભોજન વાપરવાની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવશે. પર્યુષણ દરમિયાન મુમુક્ષો ઇઝીલી ટ્રાવેલ કરી શકે તે માટે 2 પ્રકારની ટ્રાન્સપોર્ટ સર્વિસીસ પણ રાખવામાં આવી છે. એક, સવાર અને સાંજની સભામાં આવવા અને જવા માટે મહાલક્ષ્મી, મુંબઈ સેન્ટ્રલ અને બાયકાલા જેવી નજીકના રેલવે સ્ટેશનથી ડોમ સુધી નિઃશુલ્ક ટ્રાન્સપોર્ટ સેવા રાખવામાં આવી છે. અને બીજી સેન્ટ્રલ સબર્બ્સમાં મુલુંડથી અને વેસ્ટર્ન સબર્બ્સમાં દહીસર હાઈવેથી ડોમ સુધી આવવા અને જવા માટે સબસિડાઇઝ્ડ એસી બસની પણ ખાસ સુવિધા રાખવામાં આવી છે. બસના રૂટ્સ, ટાઈમ આદિ માહિતી તેમજ ભોજન તથા બસની ઈ કૂપન્સ વોટ્સએપ બોટ દ્વારા આપણા આ નંબર ઉપર પી અથવા પર્યુષણ મેસેજ કરી મેળવી શકાશે. જે મુમુક્ષુઓ ધરમપુર રહીને પર્યુષણની આરાધના કરવા માંગતા હોય તેમના માટે મુંબઈમાં NSCIમાં થનાર પર્યુષણ આરાધના રિલેની સર્વ વ્યવસ્થા ધરમપુર આશ્રમમાં કરવામાં આવી છે. ધરમપુરમાં 8 દિવસ રહી સમગ્ર પર્યુષણની આરાધના કરનાર મુમુક્ષુઓ માટે સ્વામી વાત્સલ્યનું આયોજન કરવામાં આવ્યું છે. ધરમપુરમાં પર્યુષણ અર્થે આવનાર મુમુક્ષુઓને અલગથી કોઈ રજીસ્ટ્રેશન કરાવવાની આવશ્યકતા નથી, પરંતુ તેઓએ 30મી ઓગસ્ટ શુક્રવારની સાંજ પહેલા આશ્રમ પહોંચી રજીસ્ટ્રેશન કાઉન્ટર પર સંપર્ક કરવાનો રહેશે. સમગ્ર પર્યુષણ પર્વ દરમિયાન પ્રભુજીની આરતી, મંગળ દીવો, ચામર ભક્તિ, પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક, શ્રી મહાવીર જન્મ વાંચન દિને પારણા ઝુલન અને પ્રભાવના તથા NSCI તેમજ ધરમપુરમાં સ્વામી વાત્સલ્યનો લાભ લેવા માટે મિશનના ટ્રસ્ટી પ્રેમાર્પિત શાહ ગૌતમ પ્રભુનો સંપર્ક સાધવા વિનંતી. આ ઉપરાંત સવારે સ્નાતર પૂજામાં પ્રભુજીના અંગલુષ્ના તેમજ પ્રભુજી સમક્ષ ગૌલીનો લાભ, મહાવીર જન્મ વાંચનના દિવસે 14 સ્વપ્ન દર્શનનો લાભ આદિ વિવિધ લાભ લેવા આપણા મિશનની વેબસાઇટ પર ઓનલાઈન અપ્લાય કરી શકાશે. સંપૂર્ણ પર્યુષણ મહાપર્વના આયોજનમાં સૌ કોઈ પોતાની શક્તિ અને ભક્તિ અનુસાર લાભ લઈ શકે તે માટે સંઘ અનુમોદકનો નકરો પણ નાખવામાં આવ્યો છે, જેની નોંધ લેવા વિનંતી. ખાસ નોંધ લેવી કે NSCIમાં પર્યુષણ અટેન્ડ કરવા માટે સર્વે મુમુક્ષુઓએ મિશનની વેબસાઇટ પરથી રજીસ્ટ્રેશન કરાવવું અનિવાર્ય રહેશે. We can see the website link on the screen. And for I Love Purushan workshop that is being specially organized for children from 6 to 11 years on 31st August Saturday and for 12 to 16 years on 1st September Sunday between 2 to 5 p.m. To register, send ILP on WhatsApp bot number given on the screen. મિત્રો, આપણે તો આ રૂડા અવસરનો પૂરેપૂરો લાભ અવશ્ય લેવાના જ છીએ. અન્ય કોઈ પણ આ અમૂલ્ય લાભથી વંચિત ન રહી જાય એ માટે આપણા સર્કલમાં સગાવાલા, મિત્રો તેમજ પાડોશીઓને સૌને આમંત્રણ આપીશું પૂજ્ય ગુરુદેવશ્રીના સાનિધ્યમાં આ મહાપર્વ માણવા. આ મહામંગલ પવિત્ર પર્વ થકી અમે શ્રી સદગુરુ રૂપી લાઈવ વાયરને સ્પર્શી અમારા અહંકારને ખાખ શ્રી સદગુરુ રૂપી લાઈવ વાયરને સ્પર્શી અમારા અહંકારને ખાખ, વિકારોને રાખ અને મોહનો નાશ કરી સ્વરૂપ સંધિ કરીએ એ જ પરમ કૃપાળુ દેવની ચરણોમાં પ્રાર્થના. મિત્રો, ગત શિબિરમાં પૂજ્ય ગુરુદેવશ્રીએ આપણને પરમ કરુણાથી પરિગ્રહનું સ્વરૂપ સમજાવતા કહ્યું કે વસ્તુની કિંમત ભલે એકવાર ચૂકવીએ પણ તેના પરિગ્રહની એક સેકન્ડ આપણા પુણ્યની બેલેન્સ ઓછી કરે છે. વી આર પેઇંગ થ્રુ આર પુણ્ય એવરી સેકન્ડ. વધારાની વસ્તુનું દાન કરવાથી એટલું પુણ્ય બચે છે, તો વ્યર્થ ચીજોમાં પુણ્ય ખર્ચ થતું અટકાવીને સત્સંગ માટે એનો સદુપયોગ કરીએ. અને આ અમૂલ્ય વચનામૃતે આપણા જેવા ભૌતિક જીવોને વિચાર કરતા કરી દીધા. આપણા પોઝેશન્સમાં એવી કેટલી બધી ચીજો હશે કે જે ભાગ્યે જ આપણે ઉપયોગમાં લેતા હશું અને છતાં તેની માલિકી
આપણા નામે હોવાથી તે ઉદયની જેમ આપણા પુણ્યની બેલેન્સ નિરંતર ખાઈ રહી છે. This Paryushan, we have a chance to practice aparigraha in a beautiful way through the Power of One campaign. The power of one. Your one act of kindness can improve someone's life. An initiative that gives a chance to declutter our homes while opening our hearts. આપણે કપડાં, બ્લેન્કેટ્સ, બેડશીટ્સ, અનાજ, વાસણો, ફૂટવેર, ઇલેક્ટ્રોનિક આઇટમ્સ જેમ કે મોબાઈલ ફોન્સ, લેપટોપ્સ, કમ્પ્યુટર ટોયઝ વગેરેનું દાન કરી શકીશું. દાન લેનારનું ગૌરવ જળવાઈ રહે તે માટે એ ધ્યાન રાખીશું કે આપણે જે ચીજનું દાન કરીએ તે સ્વચ્છ અને વાપરવા લાયક સ્થિતિમાં હોય. કપડાં, ફૂટવેરને જેન્ડર વાઇઝ છૂટા પાડીને આપીશું. The Power of One campaign is an unmissable opportunity to give while receiving in abundance. Let us come together and do our part. We can also inspire our friends, relatives to join this movement. કલેક્શન્સ 1 ઓગસ્ટ ગુરુવારથી 7 સપ્ટેમ્બર શનિવાર સુધી રહેશે. પર્યુષણ મહાપર્વ દરમિયાન NSCIમાં SRLCના સ્ટોલ પર પણ કલેક્શન ઝોન રાખવામાં આવશે. સમગ્ર મુંબઈમાં 15થી વધુ કલેક્શન સેન્ટર્સ રહેશે, જેની માહિતી ધ પાવર ઓફ વન વેબપેજ પરથી મેળવી શકાશે. For information on how to join this movement for centers across India and around the globe, please visit the website shown on the screens. For additional details on Power of One, please call the number on the screen or visit loveandcare.srmd.org/powerofone. હવે પછી પરમ સત્સંગ અર્થે આપણે અહીં યોગી સભાગૃહમાં તારીખ 10મી ઓગસ્ટના શનિવારે રાબેતા મુજબના સમયે મળીશું. આજની સભાના સમાપને આરતીનો લાભ લેનાર ભાગ્યશાળી પરિવારો છે એન્ટોપના પરીખ શૌર્ય પ્રભુ તથા પરિવાર અને સદગત શ્રી જયંતિભાઈ માસ્ટરના સ્મરણાર્થે માસ્ટર પરિવાર. સાથે ચામર ભક્તિમાં જોડાશે આશ્રમ રજિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર પુણેના વાનપ્લસ મહેતા મહેશ પ્રભુ. આજના કલ્યાણકારી પ્રવચન પૂર્વે આપણા હૃદયના નાથ પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરવાનો લાભ લેનાર ભાગ્યશાળી છે શાહ ઝવી પ્રભુ, તેમના ધર્મપત્ની નીરુ પ્રભુ તથા પરિવાર. ઓમ શ્રી રાજચંદ્રાર્પણમસ્તુ. जयवन्त वरतो वीतरागनो परम कृपालो सद्गुरु हृदय रहो अचिन्त्य चिन्तामणि स्वरूप वीतरागनो धर्म परम हितकारी धर्म परम अद्भुत धर्म सर्व दुःखनो निसंशय आत्यन्तिक क्षयकरणम् परम अमृत स्वरूप सर्वोत्कृष्ट शाश्वते सुधर्म बहुपकार कृपालु देवनो
શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પૃષ્ઠ 712 ઉપદેશ છાયા 9 ભાદરવા સુદ 13 શનિવાર 1952 સત્પુરુષો પુકારીને કહી ગયા છે, પણ જીવને લોક માર્ગમાં પડી રહ્યું છે અને લોકોત્તર કેવરાવવું છે. ને દોષ કેમ જતા નથી એમ માત્ર કયા કરવું છે. લોકનો ભય મૂકી સત્પુરુષોના વચનો આત્મામાં પરિણમાવે તો સર્વ દોષ જાય. મોટાઈ ને મહત્તા, મોટાઈ ને મહત્તા મૂક્યા વગર સમ્યકત્વનો માર્ગ આત્મામાં પરિણામ પામવો કઠણ છે. વળી ઉપદેશ છાયા 10માં પણ બતાવ્યું, અહંકાર ગયા વગર રાજપાટ છોડે ઝાડની માફક સુકાઈ જાય પણ મોક્ષ થાય નહીં અહંકાર મૂક્યા વિના. વળી કીધું, 6 ખંડના ભોગતા રાજ મૂકી ચાલી ગયા અને હું આવા અલ્પ વ્યવહારમાં મોટાઈ અને અહંકાર કરી બેઠો છું એમ કેમ વિચારતો નથી. કોઠારીને પૂછ્યું, શું લઉં? તો કે વેદ વિજ્ઞાન ને બધી તો શિબિરો ચાલે છે એટલે એ નહીં. ગુરુ તો હમણાં જ થઈ ગયા. ગુરુ પૂર્ણિમા એટલે ભક્તિઓ. તો મેં કીધું શું લઉં? તો કે કોઈક દોષ ઉપર જો છણાવટ થાય, કોઈ બધા દોષ અથવા એકાદ દોષ સ્ટડી કરીએ તો આજે માન મોટાઈ ને મહત્તા મૂક્યા વગર સમ્યકત્વનો માર્ગ આત્મામાં પરિણામ પામવો કઠિન છે. મૌલિકજીએ બી કીધું, લાઈવ વાયરને ટચ કરાતી અહંકાર શું ખાક થઈ જાય છે, રાખ થઈ જાય છે. અહંકાર શું ચીજ છે, કેમ વધે છે, કેમ ઘટતું નથી, એ પહેલા તો સમજવું પડશે ને. કારણ કે એની વ્યર્થતા, એનું મિથ્યાપણામાં જ એના નાશનો ઉપાય છે. ઓફકોર્સ બીજી ઘરના પ્રેક્ટિકલ ટૂલ્સ, ટેકનિક્સ વધારે છે, જેટલું થશે એટલું કરશું. પરંતુ એ શું તમને આપે છે કે એની ભ્રાંતિમાં રહેવાનું તમને ગમે છે, આ બધી ચીજ થોડી સમજવાની જરૂર છે. એક માણસ મારી પાસે આવ્યો હતો અને કે બાપા, આઈ એમ જોઈનિંગ સેવા, શક્તિ આપજો. કે બસ હળી મળીને સેવા કરું, કોઈના દુઃખનું કારણ ન બનું. મેં કીધું, હળી મળીને સેવા કરું, કોઈના દુઃખનું કારણ ન બનવું, એના માટે શક્તિની જરૂર નથી, ભક્તિની જરૂર છે. મારે પહેલા તમારા આશીર્વાદ કરેક્ટ કરવા પડે છે, પછી આશીર્વાદ આપવા પડે. એટલે બધું આના માટે શક્તિની જરૂર નથી, ટેલેન્ટની જરૂર નથી. આના માટે તમે HR કે PR બોલો તો હજી એનું ફૂલ ફોર્મ મને ખબર નહીં હોય તો વાત આખી અલગ છે. પણ ધ પર્પસ યુ સેટ, હળી મળીને કરું અને કોઈના દુઃખનું કારણ ન બનવું, એના માટે શક્તિ નહીં જોઈએ, ભક્તિ જોઈશે. કારણ કે અહંકારને તું વચમાં આવવા નહીં દે. તારા માન, મોટાઈ, મહત્તા, પ્રભુનું વચન મોટાઈ અને મહત્તા એ વચમાં જો આવવા ન દે
તો કોઈના દુઃખનું કારણ બી નહીં બને અને હળી મળીને સેવા કરીશું. એટલે મારા વિષયમાં પ્રવેશ કરવા માટે આ દ્રષ્ટાંત આપ્યું કે જો તમારું લક્ષ્ય આ હોય તો અહંકારને વચમાં, અને અહંકાર કે બહુ મોટો પહાડ નથી કે તમારે આમ બહુ બલ રાખો. અહંકાર તો ભ્રાંતિ છે. એટલે છે કે નથી એ બી વિચારવું પડશે. અહંકાર જેવું કંઈક છે કે નથી, ભ્રાંતિ છે. એટલે સર્વધર્મ, સર્વ દેશકાળના જ્ઞાની પુરુષો એક વાતમાં સહમત છે. ભલે ઉપાય પદ્ધતિની દ્રષ્ટિએ અલગ બી હોય, કોઈ વાત સિદ્ધાંતની દ્રષ્ટિએ બી થોડું, કારણ કે એક અદ્વૈત તત્વ અને એક અદ્વૈત અનુભૂતિ. જૈન દર્શન તો અદ્વૈત અનુભૂતિ ઉપર જ છે કે તું ને શુદ્ધાત્મા જે તને બે લાગે છે એ અદ્વૈત અનુભૂતિ, અદ્વૈત તત્વ સ્વીકારતું નથી. જડ અને ચેતનને સ્પષ્ટ ભિન્નપણે સ્વીકારે. પણ અનુભૂતિની દ્રષ્ટિએ તો અદ્વૈત જ છે કે અભેદતા એ કાર્ય છે અને ભેદ જ્ઞાન તો એનું કારણ છે. પણ અભેદતા ઉપર જ છે. અને જો આ તત્વને અનુભૂતિમાં ભૂલ કરી બેસો તો કંઈક ત્રીજો ધર્મ શરૂ થશે. કેટલાક કે અદ્વૈતની અનુભૂતિ છે એટલે એક તત્વ છે, એ જૈન દર્શનની આ માન્યતા છે. એ અત્યારના કંઈ ફિલોસોફીનું લેક્ચર છે નહીં. મેં તો ઇન્ડિપેન્ડન્ટલી બધા સ્ટડી કર્યા છે, પણ કેમ ટુ ધ સેમ કન્ક્લુઝન કે એક વાતમાં સહમત છે. પછી જૈન હોય કે વેદાંત હોય કે બૌદ્ધ હોય, કર્મકૃત વ્યક્તિત્વનું વિલોપન કર. કર્મકૃત, કર્મ દ્વારા પ્રાપ્ત થયેલ શરીર, મન એક્સેટ્રા, આ બધા રૂપે જે તું પોતાને માને છે એનું વિલોપન કર, નાશ કર. Whatever karma has given is not you. Whatever the script writer has given you, from dialogues to costumes, say anything, is not you, yours. What you always were, are and remain is you. એટલે કર્મકૃત વ્યક્તિત્વનું વિલોપન કર, meaning કર્મકૃત વ્યક્તિત્વ રોલ એમાં હુંપણું ન કર. તો હુંપણું ક્યાં કરું? તો કે ત્રિકાલી સત્તામાં કર. એને તમારે શુદ્ધાત્મા કહેવું હોય તો કહો, ભગવાન આત્મા કહેવું હોય તો કહો, પરબ્રહ્મ કહેવું હોય તો કહો. તમારે જે નામથી, કારણ કે નામ તો બધું બહુ ફર્સ્ટ સ્ટેપમાં જ છૂટી જવાનું છે, રૂપ નેક્સ્ટ સ્ટેપ પર છૂટવાનું છે. તારી માલા, કંઠી, આ તે બધું છીનવાઈ જવાનું છે. જે આગજો તો આગળ વધશે, તો પહેરી રાખજે આખી જિંદગી. કારણ કે એ પણ તારી રક્ષા કરે છે, તારા વિભાવોમાંથી તારી રક્ષા કરે છે. ઠીક છે, પેલું કૂતરાને કોલર પહેરાવે એવી રીતે નથી પહેરાવે, તને યાદ આવે એટલા માટે આપ્યું છે કે તારા જીવનનું આ પર્પસ છે, તારા ભાવ કેવા છે એટલે આપ્યું છે. પેલું કૂતરાને કોલર બનાવે તેમ આ રાજ પરિવારનો આ એના માટે નથી આપ્યું. પહેલાં તો પર્પસ જ અલગ છે. પછી શીખોમાં કડું હોય કે વૈષ્ણવમાં માલા હોય કે બધું આપણી પાસે છે. ઇન્ટરનેશનલ છે ને, ઓલ રિલિજન ઇન. Okay, whatever the purpose and all, that is also not my vision today. But ભક્તિ કરે, તું તપ કરે, તું ત્યાગ કરે, તું ધ્યાન કરે, તું જ્ઞાનાભ્યાસ કરે,
પણ જો કર્મકૃતમાંથી હું નીકળી ને ત્રિકાલી સત્તામાં હું ગયો નહીં તો તું નિષ્ફળ ગયો કહેવાશ. એટલે પુણ્ય તો બધું બંધાશે, પણ એ તો બધું તારું 2 ફોન રાખવામાં જ ખર્ચાઈ જશે. કેટલાક 2 ફોન રાખતા હોય, એકને અમુક નંબર આપવાના, મેજોરિટીને આ નંબર, એમાં જ આટલી પુણ્યાઈ તો ખર્ચાઈ જશે તારી. આટલું નહીં, આ બધું નિષેધ કંઈ નથી, બધાનો પર્પઝ છે કે ટેમ્પરરી જે છે, પછી એ ટેમ્પરરી કેન બી ફોર મે બી મિલિયન્સ ઓફ યર્સ ઓલ્સો, દેટ ઇઝ ઓલ્સો ટેમ્પરરી. અનંતકાળમાં દેવના ભાવની વાત કરું છું, બાકી તો 70-80માં તો વોટ એવર ઇઝ ટેમ્પરરી એમાં હું નહીં, વોટ એવર ઇઝ પરમાનન્ટ એમાં હું રાખો. આવું સર્વજ્ઞાનીઓનો મત છે. જુદા જુદા શબ્દમાં આ જ વાત કરી છે. એટલે તો જ તું સફળ છે જો આ બધું કરતા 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 તારો હું શિફ્ટ થતા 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 ટેમ્પરરીમાંથી પરમેનન્ટમાં કર્મકૃત વ્યક્તિત્વમાં નહીં પણ ત્રિકાલી સત્તામાં જતું હોય. ત્રિકાલી સત્તા એક છે, અભેદ છે. તમારી ભાષામાં કહો તો સર્વની સેમ છે. વેરી સિમ્પલ વર્ડ્સમાં મને સર્વ બી બોલવું નહોતું, મને સેમ બી બોલવું નહોતું, પણ જસ્ટ ટુ અન્ડરસ્ટેન્ડ. અભેદ દ્રષ્ટિ જો હું મારા ત્રિકાલી સત્તામાં સ્થાપિત થયો તો જ્યારે આંખ ખોલીને તમને જોઈશ ત્યારે બી એ ત્રિકાલી સત્તા જ મને જણાવવાની છે. એ દ્રષ્ટિએ અદ્વૈત જ છે. અનુભૂતિ તો અદ્વૈત જ થવાની, સાધના ભેદનાની થવાની, અનુભૂતિ અદ્વૈતની થવાની. તત્વની વાત હમણાં કરતો નથી. વ્યક્તિની દ્રષ્ટિએ જુઓ, એટલે કે કર્મકૃત વ્યક્તિત્વની દ્રષ્ટિએ જુઓ તો બધા જ અલગ અલગ મળવા, ભિન્ન ભિન્ન મળવાના. કેટલાકનો જ્ઞાનનો સયોપસમ ઘણો ઊંચો, કેટલાનો જ્ઞાનનો સયોપસમ બહુ ઓછો. નામ, રૂપ, ધન, પુણ્યાય વગેરે બધી દ્રષ્ટિએ, શુદ્ધિ અશુદ્ધિ બધી દ્રષ્ટિએ ભિન્નતા રહેવાની છે. અને સર્વજ્ઞાનીઓનો એક મત પરમ કૃપાદેવ બતાવે તેમ ત્રિકાલી ઉપર દ્રષ્ટિ કર. શિબિર સાથે કનેક્ટ થાય છે, કારણ કે તો અભેદ દ્રષ્ટિ રહેશે, અને જ્યાં અભેદ દ્રષ્ટિ રહેશે ત્યાં રાગ દ્વેષ, ગમો અનગમો, પ્રીતિ અપ્રીતિ, હર્ષ શોક નહીં થાય. અને તું જેવું તારા કર્મકૃત વ્યક્તિત્વ ઉપર દ્રષ્ટિ કરશે એટલે બીજાને પણ તું કર્મકૃત તરીકે જોશે, એ બી તારી દ્રષ્ટિએ પાછું. એટલે બે જ છે. એક તો કર્મકૃત જુએ છે એટલે, અને એ બી તારી નજરિયાથી. એટલે રાગ દ્વેષ ગમા અનગમા થવાના જ, કારણ કે એવા પૂર્વ સંસ્કાર પડ્યા જ છે. અને મેન્ટલ ડિઝીઝ કે મેન્ટલ ડિઝોર્ડર્સ વાળાને પૂછો, એક નાનકડું ટ્રિગર મળે, they can go into panic attacks. નાનકડું આમ વાદળા ઘેરાયા હોય ને જો એના મનમાં એવું વિચાર આવી ગયો કે હાય વરસાદ પડશે તો, કાલે મારું પ્લેન નહીં ઉપડે તો, આટલું આવે એમાં પેનિક અટેક, અને એમાંથી આગળ વધતા એન્ઝાયટી અને વોટ નોટ કેન હેપન. નાનકડી ચીજ, યુ નો ઇટ કે ઇટ ઇઝ જસ્ટ અ ટ્રિગર, ધ મેન ઇશ્યુ ઇઝ સમવેર એલ્સ. બિકોઝ કોઈ વાદળા જોઈને આટલું બધું ગભરાઈ ન જાય. મોર તો ડાન્સ કરવા લાગે છે અને હું કેમ ધ્રુજું છું. સો યુ નો કે યુ હેવ ટુ ટ્રીટ સમથિંગ એલ્સ, યુ કાન્ટ મેક ચેન્જીસ હિયર. વાદળા સરખા થઈ જશે તો પણ એને ટ્રિગર જ જોઈએ છે. એવી જ રીતે પૂર્વ સંસ્કાર પડ્યા છે એટલે જરાક ટ્રિગર નિમિત્ત મળી જાય એટલે એવા પૂર્વ સંસ્કાર અગ્રેસિવ થઈ જાય, એકદમ સરફેસ પર આવી જાય. અને પછી તમારી પાસે શરમ કે પશ્ચાતાપ સિવાય કશું બાકી રહેશે નહીં. બિકોઝ જ્ઞાન તો છે જ,
એટલે થોડા ટાઈમ પછી તો પછી, પણ ખબર તો પડવાની જ છે કે મેં ગોઠા માર્યા છે, મેં ભૂલ કરી છે. એટલે શરમ કે પશ્ચાતાપ સિવાય કાંઈ નહીં રહે. તો પર્યાય તરફ તમે જોશો તો ભિન્નતા જ ભિન્નતા ભાસવાની છે. ધ ચેન્જિંગ. અનચેન્જિંગ તરફ તમે જોશો તો સ્પિરિચ્યુઅલ રિલેટિવ્સ મળશે તમને, આધ્યાત્મિક સગા મળશે. હું ભગવાન આત્મા, તું ભગવાન આત્મા, શું રાગ કરું, શું દ્વેષ કરું, ઉત્પન્ન જ નહીં થાય. તારા પૂર્વ સંસ્કાર જૂના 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 થઈ વપરાતા જ નથી, એટલે ફેડ આઉટ થઈ જશે. એટલા બધા જ્ઞાનના સંસ્કાર પડશે કે એ જ સરફેસ પર રહેશે. સિમ્પલ. એ તો વિષય પર આવ્યો નથી. કર્મકૃત વ્યક્તિત્વ તરફ તમે દ્રષ્ટિ કરી એટલે તમારા મનમાં કોઈ કોમ્પ્લેક્સ તો ઊભો થશે જ. ઇધર સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ ઓર ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ. એટલે તમે એના મૂળ સુધી જજો. ઇફ યુ આર ફિલિંગ or say even in one person in some aspect superiority complex, તો some aspect inferiority complex, તો એ હું જાડો છું, હું કાલો છું, કેટલાક તો કાલા હોય તો પણ એ લોકો દુઃખી નથી હોતા. આપણે કહીને થાકી જાય કે કાલો છે, એકદમ કેરલાથી આવ્યો એવું લાગે તો બી હસતા હોય. મીન્સ having a dark skin does not mean you have to be in inferiority complex. Or, of course, fair. हमें fair बोलिए, white, yeah. Yeah, fair હોય તો it's તમારી દ્રષ્ટિ તમારા કર્મકૃત વ્યક્તિત્વ ઉપર ગઈ. I can speak good English, I cannot speak good English. I have beautiful ideas, but I just can't speak. I'm not good in interaction, and you can go into inferiority complex. I am very good, બકવાસ કરું તો બી લોકો તાલી પાડે છે. થવાની જ. અને પછી એનું સેકન્ડ સ્ટેપ આવશે કમ્પેરિઝન. બિકોઝ આ કોમ્પ્લેક્સીસને વધારવા ઘટાડવાનું એક જ એ છે, મારાથી વધારે કાલો કોઈને જોઉં એટલે હું શાંત થઈ જાઉં. એટલે તો સંજુએ મિશન આફ્રિકામાં સેવા લીધી છે. મેં કીધું ક્યાં હવે તો આ ઉંમરે આફ્રિકા જયા કરશે, મે બી વન્સ અ યર એન્ડ દેટ ટુ ફોર સમ ડેઝ. તો કે ના, મારા માટે બી સારું છે, એ લોકો માટે બી સારું. બટ સુખ દુઃખ હવે ફિક્સ છે. પાછો ઇન્ડિયા આવશે એટલે દુઃખી થશે, એટલો 10 દિવસ જ સુખી રહેશે. એટલે સુખ દુઃખ ચાલ્યા જ કરવાનું છે હવે જીવનમાં. કેમ? નોટ બિકોઝ ઇઝ ડાર્ક, નોટ બિકોઝ યુ હેવ લેસ ટેલેન્ટ ઓર મની ઓર રૂપ, બટ બિકોઝ યોર દ્રષ્ટિ ઇઝ ઓન કર્મકૃત એન્ડ સમવેર નથિંગ કેન બી ડન ઇન દેટ. બિકોઝ પૂર્વ કર્મનો એ ઉદય હોય તો પૂરો કરવો જ પડે છે. જ્ઞાની કે છે એમાંથી તો ઉત્પન્ન થાય છે અહંકાર. કોઈને ધન ન હોય, કોઈને જ્ઞાન ન હોય, કોઈને પદ ન હોય, કોઈને ત્યાગ ન હોય, કેટલી ચીજના અહંકાર તો થઈ શકે. 8 મદ તો આપનામાં બતાવ્યા છે, જુદા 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 કુલ જાતિનો હોય. હવે મારો વિષય શરૂ થાય છે કે આ તમે ત્રિકાલી સત્તામાં હું બુદ્ધિ ન કરતા, કર્મકૃત વ્યક્તિત્વમાં હું બુદ્ધિ કરી એટલે તમે કોમ્પ્લેક્સીસમાં જવાના. એટલે તમને બંને અહંકાર છે, સુપિરિયોરિટી કોમ્પ્લેક્સ અને ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ, બોથ અહંકાર. એટલે આખો દિવસ ઇફ યુ આર ફિલિંગ લો બીકોઝ યુ ડોન્ટ હેવ ધીસ ઇઝ ઇન્વર્ટેડ ઈગો ઓનલી. સો યુ આર ટુ ઇગોઇસ્ટિક કે તને શરમ બહુ આવે છે, બીક બહુ લાગે છે, લોકો શું ઓપિનિયન બનાવશે, આ બધું જ ઈગો છે. એટલે હવે મને સુપિરિયર કે ઇન્ફિરિયર સાથે સંબંધ નથી, મને તો ઈગો સાથે સંબંધ છે.
અહંકાર સાથે સામે. અહીંયા કીધું મોટાઈને મહત્તા મૂક્યા વિના ડાડા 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 તું તારા ધ્યેયને પ્રાપ્ત નહીં કરી શકે. યુ હેવ ધી કેપેસિટી ટુ મેક યોર ગુરુ ફેલ million times because your ahankar has that capacity to make your guru fail million times. તમે આજે સત્સંગ કરો ને કાલે વિકાર પોષી શકો. યુ હેવ ફેલ્ડ યોર ગુરુ. તમે સત્સંગમાં બી આવો સફેદ કપડાં પહેરીને, તમે પ્રોસ્ટિટ્યુશન વગેરે વ્યસનો બી છો, યુ હેવ ફેલ્ડ યોર ગુરુ. બિકોઝ અહીંયા તો ચોખ્ખું છે કે લોકમાર્ગમાં રહેવું છે ને લોકોત્તર કેવરાવું છે, અને પછી દોષ કેમ જતા નથી કહેવું છે. જો ભગવાનને કહેવો હોય ત્યારે એકદમ બ્લન્ટલી કહી શકે. હવે આફ્ટર ધ ગુરુ પૂર્ણિમા શું કહેવાય ને સ્ટેજ શો વી હેવ રિયલાઇઝડ કે આવા જ નથી આમ, અને દૂધપાક નહીં પીરસતા અને આમ નહીં કરતા હતા. he must have been, because he is a wonderful guru. Very little example of Padi Choina you will find in whole Vachanamrut. Very little. Very close people. કોને પૂછીને ઉપવાસ કર્યો સંવત્સર, એમાંથી પણ બોધ નહીં લે, કરશે પાછો. ઉપવાસની વાત નથી કરતો, માંસ ખમન કરશે, આ કરશે, પણ તને શેની વધારે જરૂર? આ બી માન મોટાઈના જ વાઘા નથી ને, બિકોઝ યુ કાન્ટ ડુ એનીથિંગ. સો મહિનો ભૂખ્યા રહો, એટલીસ્ટ તમને બહુમાન તો થશે ને તમારું. તમે માંસ ખમન કરો. ડુ વોટ ઇઝ નેસેસરી. તારા આત્મકલ્યાણ માટે કોઈ વાર ભૂખ્યા રહેવું ઇઝ નોટ અ સોલ્યુશન, બટ ધીસ યુ કેન ઇઝીલી ડુ. દાન યુ કેન ઇઝીલી ડુ બીકોઝ યુ હેવ લોટ ઓફ મની. બટ દેન ડોન્ટ આસ્ક મી આફ્ટર 20 years કે કેમ મારો આ દોષ જતો નથી, બીકોઝ યુ હેવ નોટ ડન એનીથિંગ ફોર ધેટ. એટલે તારી ધર્મ ક્રિયા બી તારા દોષની સામે ચૂઝ કરો. તમારું ડોક્ટરને એમ નહીં કહેવાનું કે મારી પાસે આ દવા છે તો આ ખાઈ લો, મારી પાસે આ બહુ પડી છે આ ખાઈ લો. અરે એ તારું રોગ જોઈને દવા આપશે. તો યુ કેનોટ સે કે મારામાં દાનની શક્તિ છે તો દાન કરું, મારામાં જ્ઞાનની શક્તિ છે તો હું જ્ઞાન કરી લઉં. તું ચૂપ બેસ. જ્ઞાનની શક્તિ પણ, જ્ઞાન ઇઝ નોટ યોર પ્રોબ્લેમ, મોહ ઇઝ યોર પ્રોબ્લેમ. સો વર્ક ઓન મોહ. ચલો, અહીંયા પ્રભુએ સદગુરુની વાત, એવી સદગુરુની વાત કરી નથી, સત્પુરુષોની તો વાત કરી જ છે. સત્પુરુષોની જ વાત છે, એટલે હું સદગુરુના અનુસંધાનમાં આખી આ વાત નહીં લઉં. આ ચાલ્યું જવાય તેથી ગુરુ પૂર્ણિમાના નશામાં છે. એટલે અહંકાર, એમાં માન, મોટાઈ, મહત્તા, બધું અપ્રિસિએશન, આ તે બધું જ આવી જાય. એને નાશ કરવો કઠિન છે કે સરળ છે? આઈ નો વોટ યુ આર એક્સપેક્ટિંગ. કઠિન તો છે જ ને, તો આટલા વખતથી કેમ થતું નથી? માન ન હોય તો મોક્ષ અહીંયા હોય. તમે મોક્ષની અનુભૂતિ નથી થતી, એ જ બતાડે યુ હેવ ફેલ્ડ. કઠિન તો છે, સરળ બી છે. સરળ એ કારણે છે કે અહંકાર કોઈ વસ્તુ જ નથી, ભ્રાંતિ છે. આવી વસ્તુ પણ નથી. ફોર્ચ્યુનેટલી શોઈંગ રાઈટ ટાઈમ. બટ આવી વસ્તુ બી નથી. કોઈ વાર આને ભાંગવું બી થોડું ડિફિકલ્ટ લાગે, પણ આવું બી નથી. એ કેવલ ભ્રાંતિ છે. એની સામે લડવાથી શું થશે? બિકોઝ એ કંઈક લડવા માટે કોઈ કોન્ક્રીટ વ્યક્તિ હોવો જોઈએ. ઋષભ બી હોય તો ચાલશે, શનૈ બી હોય તો ચાલશે, શિવને તો આમ ઉડાવી દઈશ, પણ તો લડવાનો બી મતલબ છે. પણ એ તો ભ્રાંતિ છે. એટલે લડવાથી નહીં થાય, એને ત્યાગવાથી પણ નહીં થાય. કારણ કે કોઈ વસ્તુ હોય તો એનો ત્યાગ કરવો,
ત્યાગવાથી એનાથી ભાગવાથી બી નહીં થાય. સી 3 things આઈ એમ સેઇંગ. એનાથી લડવાથી બી, બીકોઝ ઇટ્સ નોટ ધેર. કોની સાથે લડશો તમે? જ્યારે લડવા જશો યુ વોન્ટ ફાઇન્ડ એનીવન. એ લડવાથી નહીં થાય, ત્યાગવાથી નહીં થાય, ભાગવાથી નહીં થાય. કારણ કે તમે ભાગશો તો પડછાયાની જેમ ભાગ્યા કરશે. ભાગવાનો કોઈ વાર અહંકાર થઈ જશે કે હું અહંકારથી કેટલો ફાસ્ટ ભાગું છું. તમને ખબર પડશે પડછાયાની જેમ છે તમારી. ઓ માય ગોડ. તો શું કરવું તો થાય? જો અત્યાર સુધી અહંકાર તોડવા માટે તે અયથાર્થ પુરુષાર્થ જ કર્યો, સમ્યક પુરુષાર્થ જ નથી કર્યો. સમ્યક પુરુષાર્થ કરો તો સરળ છે, પણ સમ્યક પુરુષાર્થ જ ન કરો, અયથાર્થ પુરુષાર્થ કરો. એક બાજુ તમે કોઈ છોડ કે ઝાડના મૂળમાં પાણી નાખ્યા કરો, બીજી બાજુ એક એક પાંદડું તોડો છો અને આમ પાણી નાખો છો, અને એક પાંદડું કાઢો એની જગ્યાએ બીજું પાંદડું આવશે. બિકોઝ મૂળમાં જ જ્યારે સિંચન થાય છે તો આમ જરાક કોઈ વ્યસનની વાત આવે, બસ આજથી તમારા હાથમાં હોય અને તમને પેલો આવેશ આવે, શું કરો તમે? શું કરો? ફેંકો અને પછી આમ શૂઝથી એવી રીતે કરો જાણે ઇટ્સ ગોન ફ્રોમ માય લાઈફ. નેક્સ્ટ ડે પાછી તડપ જાગે છે. આજે તમે માંડ અહંકારને સમર્પિત જેવું કરશો, પાછું કાલે કોઈક ચીજમાં થશે. નથી તો અહંકારના રૂપો દેખાડીશ. Giving explanation, arguing, all this goes not in ક્રોધ, it goes in man. બહુ કઠિન છે અહંકાર તોડવું, એકદમ સરળ છે. જસ્ટ ગેટ કન્વિન્સ કે કઠિન છે એટલે આઈ સ્ટાર્ટ ધ સેકન્ડ. બહુ સરળ છે. માત્ર જાણવું એવી ગંદી ચીજ છે ને કે એને તમે જાણશો ને તો તમારી પાસે રાખશો નહીં. હું તમને એક થેલી આપું સરસ પેક કરીને, તમે એની છાતી પર રાખશો, એકદમ પેકિંગ બહુ સારું છે. જેવું ખબર પડશે એની અંદર વિષ્ટા છે, યુરિન છે, સ્ટૂલ છે, કે જરા પેથોલોજીસ્ટ ત્યાં મૂકી દેજો, તમે એ જ બાજુ જાઓ છો. We never give such things to someone to, just drop it at the lab or something, right? ભલે આટલી નાની ડબ્બી હોય પણ તમારું ડેશ હોય. ગમે તેવા પેકિંગમાં હોય, તમે જો એ જાણો તો તમે એનો સંબંધ રાખશો નહીં. તમે જાણતા નથી, તમે આભૂષણ પકડ્યા હોય એવું લાગે છે. દૂષણ એ શું તમારું નુકસાન કરે છે ખબર નથી એટલે મૂકતા નથી. આ વાત તો એકદમ ક્લિયર છે. માત્ર જાણો. અંધારી રૂમમાં તમે એન્ટર થાવ છો, you can't see the wall, so obviously not the painting on the wall also, or photo frames, any furniture you cannot see. તે વખતે પણ એ છે, તમને દેખાતી નથી, પણ તે વખતે પણ છે. પણ તમે કહેશો કશું જ નથી, કાલું કાલું અંધારું સિવાય કશું જ નથી. તમે ત્યાં દીપક પ્રગટાવો, તમને બધું જ દેખાશે. અંધારા વખતે નહોતું એમ બી નથી, અજવાળા વખતે આવ્યું એમ બી નથી. અજવાળામાં તમને દેખાય છે, અંધારામાં તમને, બધો તમારા દ્રષ્ટિનો ખેલ છે. અત્યારના પણ તમે શુદ્ધાત્મા છો, ભલે દેખાતું નથી કારણ કે તમે અંધારામાં છો. અરે શુદ્ધાત્મા છોડો, અહંકાર બી ક્યાં દેખાય છે? દેખાતું નથી, કારણ કે અંધારામાં શું છે એ દેખાતું જ નથી. નહીં તો આપણે રાખતે મહત્તા અને મોટાઈ, જો આપણે આપણામાં દેખાતે તો આપણે રાખતે. ક્યાંક ને ક્યાંક એને એ નથી એવો ભ્રમ તમે ઊભો કર્યો છે, એટલે તમારી પાસે રહી છે. લાઇટ કરો, જાણો, ખાલી એને જાણો, એના નુકસાનને જાણો, અને બીજું કંઈ નહીં.
જાણે સહજ તમારા હાથમાંથી છૂટી જશે ને એમ આત્મામાંથી એ વિભાવ ભાવ ચાલી જશે. એટલે કહું છું ભ્રાંતિ છે. અફકોર્સ જેમ જેમ ઊંડા જશું એટલે સમજાશે કે તમારે ખાલી જાણવાની એટલે કે જાગવાની જરૂર છે. ચંદુલાલ શેઠ, પોપટલાલ એનો મુનિમ. ચંદુલાલ લગભગ કઈ કમ્યુનિટીનું નામ હોય? તમે કીધું મારવાડી એટલે મારવાડી. હું આવું કોઈ હું જોકર જ બોલું, મેં કોઈના નામ બોલ્યા હતા? મેં કોઈ કમ્યુનિટીનું નામ દે. હવે હું જે બોલીશ એ કમ્યુનિટી માટે એ બધું તમે બે બોલ્યા છો એમ ગણાશે. મેં તો કીધું જ નથી કે મેં મારવાડી નથી કીધું, સિંધી નથી કીધું, જોઈશ નથી કીધું, મેં તો કોઈ કીધું જ નથી, તમે કીધું. સો दादाजी मुझे मत पकड़ना, मैंने तो बोला कि कोई कम्युनिटी से बिलोंग होते बहुत कंजूस थे. अगेन आई एम नॉट सेड विच कम्युनिटी, राइट. બહુ કંજૂસ તે પેલો બિચારો પોપટલા દિલ લગાવીને કામ કરે તો બી વર્ષોથી પગાર વધારે જ નહીં, અને ઉલટી ઓલવેઝ કમ્પ્લેન હોય. હવે મેચ થતી હોય તો જોઈ લો કે સારા દિવસે દિવસે કામ ઓછું કરે છે, પગાર વધારવાની તો વાત નહીં કરે. એની કંજૂસાઈ જોઈને કેટલી વાર પોપટલાલને ઈચ્છા થઈ. પોપટલાલ બિલોંગ્સ ટુ વિચ કમ્યુનિટી? પોપટલાલ શબ્દ કઈ કમ્યુનિટીમાં હોય? ડોન્ટ ટેલ મી, એટલું જનરલ નોલેજ નથી. તો એને ઘણી વખત ઈચ્છા થઈ કે શેઠ થોડો પગાર વધારો. જ્યારે જોઈન થયો ત્યારે એક પગાર નક્કી કર્યો હતો, તમને પણ માન્ય હતો, મને પણ. હવે જેમ જેમ વર્ષો વધે તેમ તેમ થોડું થોડું તો વધારતા જાય, પણ એની હિંમત જ ન થાય. કારણ કે જાય ત્યાં જ એવી કંજૂસાઈ એમની જોએ કે ના આવશે, એના કરતાં લેટ મી વેટ ફોર અ ચાન્સ. એક વખત પર્યુષણ કરીને આવ્યા, સારા મૂડમાં આમ થોડા લાગતા હતા. કોણ? કેવો? મેં તો એક કંજૂસ વ્યક્તિ કીધેલું, હું તો મારવાડી શબ્દ બોલ્યો નથી મોઢામાંથી. બધું સાયમલ્ટેનિયસલી ઇંગ્લિશમાં હિન્દીમાં ટ્રાન્સલેટ થતું રહે છે. અને વેરી સૂન હી વોઝ સેઇંગ કે બધી લેંગ્વેજીસમાં વિધિન સમ સેકન્ડ્સ થવાનું. એટલે હું બહુ ધ્યાન રાખું છું. મારા મનમાં બી હોય ને તો બી બોલતો નથી. ઓકે, સો આ પર્યુષણ કરીને આવ્યા હતા, એકદમ આમ શાંત સોબર લાગતા હતા. એટલે થયું કે નાઉ ધીસ અ ગુડ ચાન્સ. તો કે શેઠ, તો બી એને ડરમાં ને ડરમાં એમ કીધું, શેઠ મને ગઈકાલે સપનું આવ્યું અને એમાં તમે મારો 200 રૂપિયા વધારી દીધા પગાર. કે જોઈએ રિએક્શન તો શું છે. ચંદુલાલ એકદમ શાંતિ, બિલકુલ ચિંતા નહીં કર, નેક્સ્ટ મહિનામાંથી કાપી દઈશ. તું એમ કે છે કે આવી કમ્યુનિટી છે. ખાલી જાગવાની જરૂર છે. હું કહું ખાલી જાગવાની જરૂર છે. અને અહંકાર મટી જશે ને તો તું મટી નહીં જાય, એ તો તને ક્લિયર ખબર છે ને. અહંકાર જ મટશે, પણ એવું લાગતું નથી. આ મોટાઈ ને મહત્તા હેઝ બીકમ યુ. એટલે યુ ફીલ ઇફ ધીસ ગોઝ અવે આઈ એમ ગોન. મારી કોડીની કિંમત નહીં રહે. ઇફ આઈ ડોન્ટ આર્ગ્યુ આઈ વિલ બી ટેકન ફોર ગ્રાન્ટેડ. ધીઝ આર યોર સેન્ટેન્સીસ ઓનલી. આઈ મસ્ટ આર્ગ્યુ, રિવોલ્ટ, કમ્પ્લેન. આ બધાથી કંઈક તારી ઇન્ડિવિજ્યુઆલિટી ઇઝ અ વેરી ગુડ વર્ડ, બટ એકચ્યુઅલી ઇટ્સ અહંકાર. પણ ઇન્ડિવિજ્યુઆલિટી જોઈએ જ નહીં સ્પિરિચ્યુઆલિટીમાં, વનનેસ જોઈએ. આ તારી ઇન્ડિવિજ્યુઆલિટીનો ભાવ જ અહંકાર છે. કર્મકૃતમાં રહેલો હું માંથી આ નીકળેલું છે. ઇફ યુ અન્ડરસ્ટેન્ડ ધ ફિલોસોફી, આગળ બધું બહુ ઇઝી લાગવાનું છે. કે જ્યાં સુધી હું
આની સાથે જોડું ત્યાં સુધી જ હું MA ગોલ્ડ મેડલિસ્ટ PhD -- છું. હું ત્રિકાળી સત્તામાં હું જોડું તો હું કૈવલ જ્ઞાન શક્તિયુક્ત છું. તું પણ. એટલે આપણા બેમાં કાંઈ ફેર નથી. મારા ને આર્યવીરમાં આજે because I'm leaving tomorrow and the actual school starts from Monday. તો સ્કૂલ યુનિફોર્મ પહેરીને આવ્યો, બેગ તો એવી છે, અત્યારના મને નર્સરી ને એની બુક્સમાંથી એક બે ચીજ સમજ નહીં પડી. હજી તો નર્સરી, પછી લોઅર કેજી, પછી હાયર કેજી, પછી ફર્સ્ટ સ્ટેન્ડર્ડ. અત્યારથી મને મેં કીધું મરી ગયા, આવી બુક્સ તો અમને હતી જ નહીં, આમાં તો રમીને પાછું આવવાનું હતું. પણ યાર બેગ બિચારો આખો ઢળી ગયો. બેલ્ટ પહેરવાનું હતું, તે બેલ્ટના છેલ્લા કાણામાં નાખે તો બી પેન્ટ ઉતરી જતું હતું. But he looked very cute. એ લોકોનું યુનિફોર્મ, they are not supposed to buy any other bags but what the school gives. No water bottle but what the school gives. No expensive lunch boxes but what the school gives. No different type of shoes but what the school gives. So, nice concept, of course. Oh my God. આ સાના પોણા છ નથી. Yeah, so they were looking very cute, so excited. વરસાદ પડે તો કે અરે we are going to miss school એવું કે મેં કહ્યું થોડા દિવસમાં જોજો કેવી વરસાદની ઈચ્છા કરશો તમે. વેરી વેરી ક્યુટ કે બાપા ગીવ મી બ્લેસિંગ્સ, કૃપાદેવ પાસે બ્લેસિંગ્સ લઈ આવ્યો, પછી મારા બ્લેસિંગ્સ લીધા, પછી કૃપાદેવના જાપ કરાવ્યા, ગૌતમ સ્વામીના જાપ કરાવ્યા, જ્ઞાનના જાપ કરાવ્યા. અને મેં કીધું જે વિદ્યા શીખે એ તારી મુક્તિનું કારણ બને. અને સા વિદ્યા યા વિમુક્ત તો યા બ્લેસિંગ્સ લે છે ને ફોટો બી લે છે ને બ્લેસિંગ્સ લે છે. So everything was very cute, but જોઈએ હવે શું થાય છે. પણ આ તો તને અંદરની સિક્રેટ કહી દઉં કે અહંકાર મટી જશે ને પણ તું નહીં મટે. તું તો દીપી ઉઠશે, મટી નહીં જાય. પણ એવો મૂર્ખો છે, પાંજરામાં છે. પાંજરાનો એવો રાગ છે. કોઈ દરવાજો ખોલે છે, આપણે ખબર પક્ષીઓને છોડાવતા હતા ત્યારે દરવાજો ખોલે ને જાપ કરીએ, એ જાપના અવાજથી પણ એ લોકો એકવાર નીકળી જાય તો નીકળ્યા પછી બહુ સારું લાગશે એટલું આપણે ખબર. હમણાં થોડો ભય બી ઉત્પન્ન થાય પણ એ બહાને નીકળે. પણ કેટલાક લોકો, કેટલાક પક્ષીઓ પાંજરાને પકડીને રહે. તમે ગમે તેટલું કરો, હજી આ પાંજરામાં આશા છે, હજી અહંકારમાં આશા છે. એટલે તમે જ ઈચ્છતા નથી કે જાય. એ તો જ્યારે અહંકાર ઘવાય છે ત્યારે તમે એમ થાય કે આ બધું શું, એમ આ બધું એ અહંકાર ઘવાય છે. અહંકાર પોસાય છે ત્યારે શું થાય છે? બહુ ગમે છે. જરાક કોઈકે કીધું ગુડ ક્વેશ્ચન. હમણાં અમારું પ્રેઝન્ટેશન ને બધું હતું ને, સો મેની ફ્રોમ નેધરલેન્ડ્સ, ફ્રોમ એડિનબરા, ફ્રોમ લંડન, ફ્રોમ કેલિફોર્નિયા, ફ્રોમ નોઈડા presentation. તો પછી છેલ્લું half an hour would be the question. So you ask a question. The moment you finish your question, I tell in my mind, humble question. But when they start answering, wonderful question. But this is the method there. Your question was not wonderful. આ અમેરિકન સ્ટાઇલ છે, આ વેસ્ટર્ન સ્ટાઇલ છે કે every stupid question should also be asked, said, means responded by nice question, wonderful question. I hope everyone knows. Because જે સેકન્ડ સ્ટેજના ક્વેશ્ચન્સ હોય, જે ડિટેલિંગના સ્ટેજના હોય, હજી તો કોને આપણે લેવા છે એટલા પૂરતું હોય, તો કોઈ વાર ઇટ ઇઝ ઇરરેલેવન્ટ, વેસ્ટ ઓફ ટાઈમ. અને કોઈ વાર ઇટ ઇઝ રિયલી વર્થ ઇટ, કારણ કે એ આન્સર ઉપર જ
આપનો આખો મત બદલાઈ જાય એવા બી હોય. સો આઈ એમ નોટ સેઇંગ ઓલ, બટ ગુડ ક્વેશ્ચન કે એની સાથે તમને એમ થાય સાલા ગધેડાઓ બેઠા છો, હું જે હોશિયાર છું. સી nobody asked such a good question. બધાને ખબર હતી આન્સર, એટલે ડોબો તું તને ખબર નથી એટલે તે ક્વેશ્ચન પૂછ્યો. હોશિયાર અમે કે અમને આન્સર ખબર છે. પણ પેલાને ગમ્યું કે નહીં એ પૂછી જો. વેન ઇટ વોઝ સેટ ગુડ ક્વેશ્ચન, તો એને ગમ્યું કે નહીં પૂછી જુઓ. માન પોસાય એટલે ગમે જ, માન ગવાય ત્યારે દુઃખી થાય. એટલે ખબર નહીં કંઈક એવું એસોસિએટ કર્યું છે કે તમને એમ થાય કે આ પાંજરામાં રહીએ, આખી ભવ રહીએ, પણ આ પાંજરામાંથી મુક્ત નથી થવું. તને ખબર નથી ત્રિકાલી સત્તામાં હું થશે, પછી શું તારું જીવન હશે, તને ખ્યાલ નથી. ચલો, મહત્તા મોટાઈને મહત્તા મૂક્યા વગર એક સમ્રાટ હતો અને અત્યંત ધનવાન સમા. જેમ બધી નદીઓ સાગરમાં આવે ને તેમ ચારે બાજુથી ધન, યશ વગેરે બધું જ એને મળતું. તો બી એને અંદર કંઈક થયું અને એને થયું કે હવે મને આ બધાથી મુક્ત થવું છે, સંન્યાસ ગ્રહણ કરવો છે. સંત પાસે જાય છે કે પહેલાં તમે આશ્રમમાં આવો, થોડા ટાઈમ રહો, સેવા કરો, હું બી જોઉં, તમે બી જુઓ, પછી સંન્યાસની વાત કરો. નેક્સ્ટ ડે જ આવી ગયો. ગુરુજી કહે છે કેટલું બધું સાથે લઈને આવ્યા. એ લોકો એમ્પ્ટી હેન્ડેડ આવ્યો છું, નથિંગ. ચાલો કાંઈ નહીં, તમને આ સેવા મળી છે કે આ રસ્તા પર જેટલો કચરો હોય ટોકરીમાં ભેગો કરવાનો અને પછી અહીંયા જઈને ફેંકી દેવા. બોલો, સમ્રાટને એક PR સેવા આપવી જોઈએ કે ક્લિનિંગ ને હાઉસકીપિંગ આપવું જોઈએ? ગુરુ એક લાઈવ વાયર છે ને ભાઈ, તો એને આ સોંપ્યું. અને he showed his readiness to do it. He did not say I can do better jobs and all, because which gun is tested, you don't know. Which he wants to test, you don't know. He does not want talents, he wants your kalyan. That is the biggest issue. We want to offer our talents to the mission, but he wants to offer you only Atma Kalyan. That is, aaj clash થાય છે. But chalo, whatever, he showed his readiness. જતા હતા. ગુરુનું તો બધું એકદમ મેન્યુપ્યુલેટિવ હોય. Manipulative is a positive word also, yeah, when it is used for a guru. So he plans the whole test. એટલે એક જણને કીધું કે તું દોડતો દોડતો આવજે ને ભટકાજે. એટલે ભટકાયો, ટોકરી પડી ગઈ. હવે કંઈ બહુ ટોકરીમાં 2-4 પાંદડા જ હતા, કંઈ બહુ હતા નહીં. મે બી દેટ આશ્રમ વોઝ એઝ ક્લીન એઝ આર આશ્રમ. સો કાંઈ બહુ ખાસ હતું નહીં, 4-5 પાંદડા હતા. એકદમ આવેશમાં આવીને કે ભાઈ જરા જોઈને ચાલો. ગુરુ સેડ ફેલ. તું આવ્યો છે અહીંયા, પણ વન્સ અપોન અ ટાઈમ હું સમ્રાટ હતો એ હજી ગયું નથી. વન્સ અપોન અ ટાઈમ આઈ વોઝ અ સમ્રાટ. યુ કેન નોટ જસ્ટ બેંગ ઇન ટુ મી. સો વોટ? એટલે ગુરુએ કીધું ફેલ. પહેલાં કે પેલો કંઈ બીજું જ સમજે કે મેં બહુ થોડા પાંદડા ભેગા કર્યા એટલે ફેલ કર્યો મને, એટલે પછી બરાબર બધું સાફ કરે. નો નો, વેન યોર ગુણ ઇઝ વિલ બી ટેસ્ટેડ, યુ વિલ ઓલ્સો ડુ ધ સેમ મિસ્ટેક. તમારા કયા માટે છે એ બધું જ તમારા આત્મનિરીક્ષણ માટે રાખશે, ભલે લાંબો ટાઈમ લાગે. ઓકે, બીજા દિવસે પાછું સેમ. થોડા દિવસો પછી પાછું થયું. પ્રતિક્રિયા આમ કઈ બોલ્યા તો નહીં, પણ આમ નો દેટ લિટલ ફ્રાઉન એન્ડ
આમ કેટલી વખત ખાલી આટલું બોલવાનું ક્રોધ બતાવવા માટે, આટલું કરો ને એટલે અનંતાનુબંધી ક્રોધ બી હોઈ શકે. અનંતાનુબંધી એટલે ભાલા લઈને પેલાને મારવાનું એમ નહીં, તમારે આટલું જ કરવાનું. સંભળાય છે કે નથી સંભળાય છે? એટલે આટલું આવ્યું. ગુરુ સાહેબ અગેન ફીલ મેં સમ્રાટપણું ત્યાગ કર્યું છે, એનો અહંકાર હજી રહ્યો છે. પણ then that person must have done આત્મનિરીક્ષણ કે ખાલી આટલામાં ફેલ કરે છે એની પાછળ કંઈ બીજું રહસ્ય હોવું જોઈએ. થોડા દિવસ પાછો અથડાયો, nothing, he just bends down, collects the kachra and moves as if nothing has happened. And Guru says, are you ready for Diksha right now? I am ready. સ્પીચ રેડી નથી, કપડા રેડી નથી, માલા રેડી નથી. પણ સંન્યાસ માટે આ બધું તો લોકો માટે છે, સંન્યાસ માટે આ જરૂરી નથી. લાકડું જ્યાં સુધી પોલું ન થાય, અંદર ખાલી હોય, પોલું ન થાય ત્યાં સુધી મૂલ્ય ન બની શકે. આ ત્યાં સુધી એનામાંથી સંગીત ના નીકળી શકે. અને અહંકાર એટલે અંદર ઠાસો ઠાસ લાકડામાં ભર્યું છે. આખી પોલી થઈ જવું જોઈએ અંદરથી. ખાલી હોય તો થોડા છિદ્ર પાડીને સીધું એની મૂર્લી બનાવી દેવાય. બધું ભરેલું હોય, આમ શું બે કીધું, મોટાઈ અને મહત્તા. તું બાપા સેવા ન આપે તો સારું, તું ચોક્કસ અન્યને દુઃખી કરવાનું છે. ફર્સ્ટ પોઈન્ટ પર જાઉં છું. તો અહમની ખરેખર બોલબાલા છે, કારણ કે નદી તૈયાર છે લુપ્ત થઈ જવા માટે. નદી લુપ્ત થઈ જવા માટે તૈયાર છે. જ્યારે સમુદ્ર તરફ જાય છે, ઇટ નોઝ વેર ઇટ ઇઝ ગોઈંગ, વાય. એનું નામો નિશાન નહીં રહે, અપ્રિસિએશન નહીં મળે. જે અપ્રિસિએશન હતું નદી તરીકે એ બી બંધ થઈ જશે. એકનોલેજ બી નહીં થાય હવે. ફ્રોમ અપ્રિસિએશન ટુ બિકમિંગ બેસ્ટ ઇઝ ધીસ રૂટ. ફ્રોમ અપ્રિસિએશન ટુ નોટ ઇવન બિંગ એકનોલેજ્ડ ઇઝ ધીસ રૂટ. તળાવમાં તાકાત નથી, લેક પોન્ડમાં તાકાત નથી, એટલે ત્યાં ને ત્યાં જ રહે છે. ઇફ આઈ સ્ટાર્ટ ફ્લોઈંગ ટુવર્ડ્સ ધ સી, આઈ વિલ બી નથિંગ, આઈ વિલ ડિસઅપિયર. નદી નોઝ એટલે તમે જો હિન્દુઓના બધા તીર્થ નદીના કિનારે મળશે. અયોધ્યા જુઓ, વારાણસી જુઓ, હરિદ્વાર જુઓ, ક્યારે જો તો ખરા આવો ઉમંગ તને હોવો જોઈએ તારો મટાવવામાં. ઈસુ જીસસ સેડ, જે પોતાને બચાવશે એ નષ્ટ થઈ જશે, અને જે નષ્ટ થશે એ પોતાને બચાવશે. આટલા નાના સૂત્રમાં બધું જ કહી દીધું. તું અહંકાર બચાવ, તું નષ્ટ થઈ જશે. તું અહંકારને નષ્ટ કર, તું બચી જશે. સાદી અનંત અનંત સમાધિ સુખરૂપ મોક્ષની પ્રાપ્તિ થશે. ઈસુએ કીધું છે. એક વિદ્યાર્થી હતો અને એને એક પ્રસંગમાં જવાનું હતું. પ્રસંગ બહુ અભિનંદનનો પ્રસંગ હતો. That person must have done something good in, say, anything academic, sports, or somewhere. જેનું માનપત્ર એને મળવાનું હતું, એટલે અવોર્ડ, મેડલ, અવોર્ડ, સમથિંગ વોઝ ગોઈંગ ટુ. બહુ લગભગ બધા જ આ પ્રસંગમાંથી પસાર થયા. એટલે પ્રસંગ તો સામાન્ય હતો, અભિનંદનનો પ્રસંગ હતો, સમારોહ હતો. એ વિદ્યાર્થી માટે આત્મખોજનો પ્રસંગ બની ગયો. હવે કેવી રીતે થયું? તો એને પ્રસંગમાં જવાનું હતું અને એમાં એને એવોર્ડ મળવાનો હતો. એન્ડ આઈ એમ નોટ અગેન્સ્ટ અવોર્ડ્સ એન્ડ ઓલ. સારા ભાવથી અપાય અને સારા ભાવથી લેવાય તો ઇટ્સ ગુડ વ્યવહાર, એમાં
આંતરિક નુકસાન બી નથી, કશું જ નહીં. સારી રીતે અપાવવું જોઈએ ને સારી રીતે લેવાવું જોઈએ. આ બહુ ધ્યાન રાખજો. And I'm not against it, though I never want to go anywhere where you're awarded or anything. So many interesting, but I'm not against it. સારી રીતે અપાવવું જોઈએ, સ્થિત પ્રજ્ઞ રહીને લેવું જોઈએ. તમે સ્ટેજ પર જેવા હો, સ્ટેજ પરથી ઉતરો ત્યારે પણ એવા જ હોવા જોઈએ. તો આઈ ડોન્ટ થિંક ઇટ ઇઝ રોંગ. સ્થિત પ્રજ્ઞ રહેવું જોઈએ. સ્થિત પ્રજ્ઞ ખાલી આવા પુરુષો જ માટે વપરાય એમ નથી, તારા માટે બી વપરાવવું જોઈએ. કે બુદ્ધિ ઠેકાણે છે, ચલો ને તમારી ભાષામાં. કારણ કે ઘણું બોલાશે, તમને ખબર પડવી જોઈએ કે આ શિષ્ટાચાર છે. એટલે એટલી અક્કલ રાખવાની અને પછી એવોર્ડ લઈને નીચે ઉતરી જવાનું, સિમ્પલ. રાકેશભાઈ જેવા પુરુષ થયા નથી તો મારે સાંભળવાનું, એમાં મારે નહીં બોલો એમ નહીં કહેવાનું. આ તો મોટો અહંકાર છે. મારામાં બુદ્ધિ હોવી જોઈએ કે દરેક શબ્દ જે હું સાંભળું એને તપાસ કરીને અંદર નાખવાનું. મારે મારી શુદ્ધિ ચેક કરીને મારા જેવો ખરેખર કોઈ ના હોય તો મારે અંદર સંગ્રહી રાખવાનું, યાદશક્તિમાં મૂકી દેવાનું. નહીતર કે બરાબર છે, આ શિષ્ટાચાર છે, આ વિવેક છે, સભાનો વિવેક છે. તમને એમ બોલશો ગધેડા જેવા રાકેશભાઈ સ્ટેજ પર પધારો, એમ બોલવાના જ કોઈ? તો ઓબ્વિયસલી બધું શિષ્ટાચાર, વિવેક અને એ યોગ્ય જ છે, સભાનું ઔચિત્ય છે. પણ તારે સ્થિત પ્રજ્ઞ રહેવાનું એ કમ્પલસરી. તો એને એમ જ કે આઈ નેવર ડીડ ધીસ ફોર એન અવોર્ડ એન્ડ સ્ટીલ આઈ એમ બિંગ અવોર્ડેડ. તો ચાલો, સ્ટેજ પર ગયો ત્યાં સુધી એકદમ એવરીથિંગ વોઝ ફાઇન. પણ જેવો એવોર્ડ મળ્યો ને જે તાળીઓનો ગડગડાટ ઓડિયન્સમાં, અને બધા હાથ ઊંચા પાડે તાળીઓ, જાણે કે આ મીન્સ અમારી બધાની સંમતિ છે આ કે યુ આર ધ રાઇટ પર્સન ફોર ધ વોટ એવર. થોડી હવા બદલાય. ક્યાં? મનમાં. થોડી નહીં, તોફાન. સ્ટાર્ટિંગ વિથ ગલગલિયા. ગમે એ વર્ડ્સ ગમે કે what words they have used from, and look at the public applauding. હવે એ સ્થિત પ્રજ્ઞતા તૂટી અને અંદર ઘૂસવા લાગ્યું, ધૂળ ચોંટવા લાગી. મનમાં આપણે ખબર પડે, જો આપણે સેલ્ફ અવેરનેસમાં હોઈએ તો ગલગલિયા થઈ રહ્યા છે, ગમી રહ્યું છે, મનમાં તોફાન ચાલે છે. પહેલાંનો હજી ફોન નહીં આવ્યો, બીજા બધાના કોંગ્રેચ્યુલેશન્સ નો આવ્યું, વેરી નાઇસ પ્લે, વેરી નાઇસ પ્લે, વેરી નાઇસ પ્લે. પહેલાંનો નહીં આવ્યો. એ તને યાદ આવ્યું તો તોફાન સ્ટાર્ટ થઈ ગયું છે તારા અંતર. ઉઠમણામાં લોકો આ ધ્યાન રાખે છે, રડતા જાય. જે પરિવારમાં હોય, બધા આગળ બેઠા હોય કે સ્ટેજ પર બેઠા હોય કે જે હોય, હું તો કોઈ શોક સભામાં ગયો નથી, પણ એવું. અને પછી ભજનો ચાલે, લોકો તે એક ભજન બે ભજન સાંભળીને પછી હાથ જોડીને જાય. ભજનની વચમાં નહીં જવાનું હોય, પણ બે ભજનની વચમાં આ જ બધો વ્યવહાર ચાલે. અને હા બોલો, આમ હાથ જોડે આમ રડતા હોય તો બી ખબર પડે કે પેલા કાંતિભાઈ નથી આવ્યા. કેટલું ફેક છે આ બધું, અને એમાં તમને કેટલો ગમો છે. ઓકે, સો વૈભવી તોફાન. જો તમે સેન્સિટિવ થવા લાગ્યા, ઇફ યુ હેવ નોટ કેપ્ટ યોર સેલ્ફ સેફ, આજનો પ્રસંગ તો પૂરો થઈ ગયો, પણ યુ હેવ ટુ જસ્ટ વેટ ફોર વન મોર પ્રસંગ ઓફ અપમાન, ઓર નોટ ઇવન અપમાન, અમાન, સમવન નોટ જસ્ટ કોંગ્રેચ્યુલેટિંગ યુ. એને કહી અપમાન નથી કર્યું તમારું કે યુ આર નોટ વર્થ ઇટ, જસ્ટ નોટ એકનોલેજ્ડ યુ. બસ આટલો પ્રસંગ બનશે ત્યારે તને ખબર પડશે કે આ કેટલો ભયંકર ચીજ તે અંદર પોષી રાખી છે. કેટલો સારો સંબંધ હોય ને પછી એકદમ સ્માઇલ કરવાનું બી બંધ કરી દે. કેટલો મોટો અહંકાર પડ્યો છે, એના સિવાય બધાને ખબર પડે, પણ એ સાધક ન હોય તો એને ખબર ન પડે કે ઇફ માય સ્માઇલ હેઝ ગોન, ઇટ શોઝ ધેર ઇઝ અ બિગ તોફાન ઇનસાઇડ.
એને જ ખબર ના પડે અને બધાને ખબર પડે કે જો મોઢું કેવું હતું એમ, મોઢું કેવું હતું એમ, બધાને ખબર પડે એના સિવાય. એટલા અંધ ને મૂળ અને છતાં માન ને મોટાઈ જબરી હોય. તો નાવ સેવા બી તમે લો, ઓફકોર્સ તમે એ ઈરાદાથી તો ન જ લો કે હું મારી ટેલેન્ટ, મારી ક્રિએટિવિટી એવી આપીશ કે લોકો વાહ વાહ કરવા લાગશે. આઈ ડોન્ટ થિંક એટ ધીસ ટાઈમ એ ઈરાદાથી ના આવ્યા હોય. પણ માન વખતે ઇફ યુ હેવ નોટ કેપ્ટ ધ સાવધાની, I said the decoration was very good. I said the screen and was very good. So obviously મંદિરમાં ડેકોરેશન કર્યું. મેં પૂછ્યું કોને કહ્યું છે? બહુ સારું છે આ વખતે. Better than even the Pratishtha days I found this time's decoration. Obviously fools will give me the names of the decoration team. પણ એ લોકોએ તો લટકાવ્યું છે. What I'm liking is ટેડું લટકાવ્યું છે એમ નહીં. Who idea, the color, the whatever. Nemi will tell me whose idea was this. Others will tell me, okay, Bapa, I don't think you are praising who put it on the wall. એ બધાને તો છે જ, અભિનંદન તો છે જ. પણ right now I want to know કે who got this idea. So I said, who did this? He was the only person to tell me that this was, say, Chaitali's idea. તો Chaitali. તો આઈ એમ વેરી ક્લિયર કે મારે સ્પેશિયલ અભિનંદન કોને આપવા છે. ઓકે, તો તમે સેવા લો અને તમને પ્રેઝ મળે તો થોડું ગમવા લાગે. ઓહ, દહીસરની છોકરી શું ઇંગ્લિશ ફાટતી હતી નહીં? વેરી નાઇસ. when you were talking with the Americans and they very nice. મને તો એમ કે દહીસરને ABC EF એવું હશે. I was wrong. સારું બોલતી હતી. રમણ તો એક શબ્દ બોલતો નહોતો. હું બોસ્ટન જઈને કહી દઉં એને. તો બહુ સારું બોલતી હતી. ગલગલિયા ન થઈ જવા જોઈએ. બુદ્ધિ ઠેકાને રાખજો. કારણ કે નેક્સ્ટ ટાઈમમાં જ હું કહીશ કે આવું હોપલેસ કોને કહ્યું, ત્યારે તમે બહુ દુઃખી નહીં થઈ જાઓ. અત્યારના ગલગલિયામાં જરાક સાવધાની ચૂક્યા એટલે મોટા દુઃખની તૈયાર. ટુ ધી એક્સટેન્ટ કે તમને એમ થાય કે પછી તો ધર્મના શબ્દો આવી જાય ને. વાઘા કહેવાય ને, વાઘા ડ્રેસ. થોડી તો વોકાબ્યુલરી વધારો તમે લોકો. હા, ધર્મના કપડા બોલું તો પિંકીબેન કહેશે કે આ શું કપડા બોલો, વાઘા તો બોલો. ધર્મના વાઘા. હવે મારે સેવા છોડી દેવી છે. બિકોઝ એક જણાએ તમને કંઈ કીધું હોય, તમને લેતા બી વાર ન લાગે, તમને તિલાંજલિ કરતા બી વાર ન લાગે. કારણ કે બધું જ માન માટે છે. જે ફાસ્ટ નિવૃત્ત થઈ શકે ને એ માન માટે જ આવ્યો હતો. પણ તમારે એમ નહીં બોલવાનું કે મારું માન ગવાયું છે. તમારે શું બોલવાનું? હવે મારે સાધના કરવી છે. હું ખરાબ રીતે બોલી શકું જરા? હા, ઇફ ધ એલિટ વર્ડ ગિવ્સ મી લિટલ પરમિશન. કૂતરા તો એના સેવા સાધના જ હતી ને. એ લોકોએ પરમિશન આપી કે નહીં મને ખબર નહીં, પણ હું બોલી ગયો. જક મારી હતી આટલો ટાઈમ. My offering to my guru was my sadhana. For you, sadhana might be closing your eyes. For me, this is sadhana. So when someone differentiates between seva and sadhana, I said, he's the biggest fool. He's not understood me a bit. And still, વ્યવહારથી હું સેવા સાધના શબ્દ બી વાપરું છું. Balance, because are you doing the inner work together in whatever. તો તમારે એમ બોલવાનું કે હવે રાગ દ્વેષના નિમિત્તથી દૂર રહેવું છે. પછી આ મત છે ને એટલા સંકલ્પ. પરમિશન તો વાંદરા લેતા ભાન નહીં લીધું. બોલવા તો આજે પાયલટ આવી ને એની વાઈફ બી આવી છે. મારું સાચું રૂપ જોઈ લે એ લોકો આજે. હજી તો ઘણા લેવલ સુધી હું જઈ શકું. હા, આ કૂતરા વાંદરા બિલાડા એ તો આમ કાગડા એ તો
આમ પ્રેમ સમજવાનું એમ. તો પેલા વાંદરાને જ્યારે સેવા લીધી ત્યારે ભાન નહીં પડ્યું કે બહુ કામ રહેશે, બહુ સંકલ્પ વિકલ્પ રહેશે. આજે ભાન પડ્યું પેલા વાંદરાને, માન ગવાયું છે ને. એટલે તમે સાવધાની નહીં રાખો, તમે તિલાંજલિ આપો ત્યારે તમારી એન્ટ્રી જ રોંગ હતી એમ નોંધાશે હિસ્ટ્રીમાં. તિલાંજલિ આપો ત્યારે. ઓફકોર્સ આઈ કેન ગો ઓન એન્ડ ઓન, પણ સાલું મનમાં યાદ રહી ગયું કે લોકોએ બહુ તાલી પાડી હતી. યાદ રહી ગયું. મારા ગુરુએ મને બહુ જાગૃતિ આપી છે. જ્યારે એમએમાં ગોલ્ડ મેડલ મળ્યું, સો આઈ જસ્ટ ટોલ્ડ માય પેરેન્ટ્સ, બિકોઝ એ લોકોએ ફોન ઉપાડ્યો હતો યુનિવર્સિટીનો. આઈ ડિડન્ટ ટેક એની વન વિથ મી. આઈ ડિડન્ટ વોન્ટ એની પ્રૂફ ઓલ્સો. મેં મેડલ પણ ભંડારમાં મૂકી દેવાનું મેં નક્કી, બિકોઝ ઓફકોર્સ ગોલ્ડ પ્લેટેડ હોય પણ નાખી દેવાનું. હું નાખવા જતો તો મને પૂજારીએ અટકાવ્યો કે અહીંયા પૈસા સિવાય કંઈ નહીં નાખવાનું. એટલે રહી ગયો મારી પાસે. અને ઇટ વોઝ 10:30 ઇન ધ નાઇટ. સો આઈ કેમ હોમ. અને મમ્મીએ કીધું ક્યાં હતા 10:30 વાગ્યા સુધી. એટલે આ ટુ શો પ્રૂફ તો બતાવવી પડે ને કે ડિસ્કોમાં નહોતો ગયો. મેં કીધું કે આજે રાજાબાઈ ટાવરમાં આખી પરેડ હતી ને આ બધું હતું. અને મરાઠી ન્યૂઝમાં એ બતાવવામાં આવ્યું, નહીં તો ધેર વુડન્ટ બી એની પ્રૂફ ઓલ્સો. અને મેં કીધું કાલે આઈ એમ ગોઈંગ ટુ ગો ટુ ઝવેરી બજાર, સેલ ઇટ એન્ડ ડોનેટ ધ મની. તો કે સેલ ઇટ ટુ મી. માય મધર ગેવ મી 5,000 રૂપીઝ ધેટ ટાઈમ ઇન 1991. સો આઈ સેડ ફાઇન, મારે તો પૈસા સાથે સંબંધ છે, તું ખરીદી લે. તો સંસ્થામાં રહ્યો છે. I didn't take even one person. I didn't even inform one person, not even my parents, કે આજે ત્યાં સમારોહ છે ને મારે જવાનું છે. બિકોઝ આ બધી ચીજથી મારા ગુરુએ મને બહુ સાવધાન રાખ્યો છે કે આવી રીતે જ એના જુદા જુદા રૂપથી ઘૂસતું જાય. હમણાં તો હું જ્યારે બોલું ત્યારે શિયર મસ્કરી રૂપે બોલું છું કે આપણે એમએ ગોલ્ડ મેડલિસ્ટ છે. અહંકાર નહીં, મચકરી રૂપે બોલું છું કે તમને કાંઈ મળે તો બિલકુલ એ કરતા નહીં. એન્ડ વોટ એવર સંસ્થા ગેટ, સંસ્થા સાથે છે. આઈ ડોન્ટ એસોસિએટ માય સેલ્ફ વિથ દેટ, બિકોઝ ઇટ્સ ઓલ યોર મહેનત એન્ડ ધ મિશન ઇઝ ગેટિંગ વોટ એવર એન્ડ ફાઇન. તો બસ ધાર્મિક શબ્દના વાઘાને પહેરાવતા જ્યારે સેવા છોડો ને ત્યારે એમ કહેજો કે મારું અહંકાર વધતું નથી સાલું અહીંયા, એટલે સેવા છોડું છું. બિકોઝ એવા તમને આવતો પછી રહેવા દો હવે. અરે આ તો અહંકારનો ખેલ છે. આટલું બીજો તું ન સમજ્યો તો 20 વર્ષ તે કર્યું શું? આત્માને જાણ્યો નહીં તે તો વાંધો નહીં, પણ અહંકારને પણ તે જાણ્યો નહીં. અને પાછા સાધના નહીં આવે તો ડોબા તારે સેવા જ નહોતી લેવી, સાધના જ કરવી જોઈતી હતી. સાધના પ્રિય. જો કૂતરા ગધેડા વખતે તમને એટલું ખરાબ નહીં લાગ્યું, પણ જ્યારે મેં તમને સાધના પ્રિય કીધું ત્યારે યુ સેડ કે હા સાધના પ્રિય તો તારે સેવા લેવાય જ કેવી રીતે? એમાં તો કેટલા વિકલ્પો હોય, કેટલું કામકાજ કરવાનું હોય. આઈ ડોન્ટ નો હાઉ યુ ડુ વોટ એવર. પરંતુ જ્યારે એ વ્યક્તિને થોડા ટાઈમમાં એક અપમાનનો પ્રસંગ બન્યો ત્યારે એટલો ગુસ્સો આવ્યો અને એના આત્મનિરીક્ષણમાં બદલી નાખ્યું કે આટલી નાની વાતમાં આટલો બધો ગુસ્સો કે આટલા બધા સંકલ્પ વિકલ્પ, એટલે ધેર ઇઝ સમથિંગ એલ્સ. આ પ્રસંગ કરતાં બીજી કોઈ ચીજ થઈ છે અને દેટ ઇઝ અહમ ગવાયો છે. તો કે અભિનંદનનો પ્રસંગ મારા માટે આત્મખોજનો પ્રસંગ બની ગયો, કારણ કે એ વિદ્યાર્થી સાધક મુમુક્ષુ હશે. એટલે બહુ લંબાવતો નથી, પણ ટૂંકમાં અહંકારના ચશ્માથી જુદું દેખાય અને જ્ઞાનીના ચશ્માથી બધું જ જુદું દેખાય છે. અહંકારના ચશ્મા ઉતારવા જ પડશે સત્યના દર્શન માટે. અહંકારના ચશ્મા વેર એમ આઈ રોંગ ઇન ધીસ, એવું જ આવશે. તમે અહંકારના ચશ્મા કાઢો તો કે આઈ માઇટ નોટ બી રોંગ ઓર આઈ મે બી નોટ બી રોંગ ઓર સે આઈ એમ નોટ રોંગ,
But if that person is hurt, it is my responsibility. આખું અહંકારના ચશ્મા કાઢો તો જુદું દેખાવાનું છે. ટૂંકમાં હું મારો વિષય શરૂ કરું એની પહેલા ટૂંકમાં કેન્દ્ર અને વળગીને રહેવું એ તમારું મિશન હોવું જોઈએ. પરિઘ ઉપર સર્કમ્ફરન્સ ઉપર ચેન્જીસ થશે જ અને નન ઓફ ધ ચેન્જીસ શુડ અફેક્ટ યુ બીકોઝ કેન્દ્ર પર કંઈક કરવાનું નથી, જાણવાનું છે. જસ્ટ બી એન ઓબ્ઝર્વ વિટનેસ. તમારા સર્કમ્ફરન્સ પર જે કંઈ બને પછી પ્રશંસા કે નિંદા, તમે કેન્દ્રને વળગીને રહેજો. પરિઘ ઉપર જે બનશે અનઅફેક્ટેડ, માન અપમાન જાણો, નો પ્રતિક્રિયા, નો ફેરફાર, અનાસક્ત. પણ આ મોટાઈને મહત્તા છોડ્યા વગર સમ્યક્ત્વનો માર્ગ આત્મામાં પરિણામ પામવો કઠિન છે. ધર્મેશભાઈને સૌથી વધારે કઈ વાત ગમી નેમીજી? એક વાર 3 ભૂલ કરી દો એટલે ભૂલના ફિયર એન્ઝાઇટીમાં નર. યુ આર ટેલિંગ હિમ યસ્ટરડે, રાતના રિપોર્ટિંગ થઈ ગયું એનું. આઈ સ્લેપ્ટ એટ 2 યસ્ટરડે. સો હી વોઝ રિપોર્ટિંગ. મેં કહ્યું શું કર્યું આખો દિવસ તમે મીટિંગ? હી વોઝ ઇન અ વર્કશોપ. છેલ્લે બધું પેકઅપ કરવાની તો જવાબદારી ખરી ને. એટલે સો હી વોઝ વિથ તો જો આવા એક ડાયલોગ પણ મને ખબર હોય આઉટ ઓફ શિયર મતિ જ્ઞાન, નોટ એની અધર. સો લેટ સી સમ લક્ષણ. જો આવું કંઈક તમારામાં દેખવા મળે છે, થોડા લક્ષણ જોઈ. પૂજાવાની ઈચ્છા. અહંકાર છે ને એક દિવાલ છે, થોડી પરિવારવાળા બાંધે, એક ઈંટ મૂકે બધા. એમ જો સ્કૂલ, યોર યુનિવર્સિટીઝ, યોર સમાજ, યોર ફ્રેન્ડ્સ, થોડી ઈંટ તમે પણ મૂકો. એટલે કોઈ ઈંટ મૂકે અને એ તમને ગમતી જ હોય તો તમે એને તોડવાના છો. કોઈ કહે કે તમે બેસ્ટ પાયલટ ઇન ધ વર્લ્ડ છો, આવી એક ઈંટ મૂકે તમારે બુદ્ધિ ઠેકાણે રાખવાની. બસ દુનિયાને કંઈ કહેવાનું નહીં. છે કે દુનિયાનો પણ એક શિષ્ટાચાર છે. ઇફ યુ હેવ ટેકન મી ફ્રોમ મુંબઈ ટુ ન્યુયોર્ક, wouldn't I say કે your landing was very nice and all? Am I going to say કે એ આવડે છે કે નહીં? આવું કોઈ દિવસ કોઈ માથું ભટકાયું હોય ને મારું ઉપર તો બી હું કહીશ કે કેટલું સરસ છે. એમ જ બોલે દુનિયા. તમે એમ નથી બોલતા. બસ આપણે બુદ્ધિ ઠેકાને રાખવાની. એટલે સ્થિત પ્રજ્ઞ શબ્દ મને બહુ ગમે છે. And don't use it only for જ્ઞાની, use it as your tool. નહીં તમને થાય કે સ્થિત પ્રજ્ઞ એટલે આ ને એને નમસ્કાર, અને તમે આવા ને આવા રિએક્ટિવ ને અગ્રેસિવ જ રહો. ડોન્ટ ડુ દેટ. પણ આ દિવાલ એક આમ મૂકી જાય. ધર્મેશભાઈ, યુ વેરી ગુડ ઇન ધ ડિસ્કશન. આ એક ઈંટ મૂકી મેં. You have to say, yes, this is his opinion for me. I have to check myself. બસ ખબર એમ જ હોય. હું એમ નથી કહેતો ખોટું ઉલટું જ હોય, પણ યુ કીપ કે આઈ વિલ ચેક માય સેલ્ફ, ડીડ આઈ ગીવ માય બેસ્ટ ઓર નો. બસ. એટલે હું તો ખાલી તપાસ કરવાનું કહું છું. હું ઉલટું છે એમ નથી કહેતો. હું તપાસ કરીને સ્વીકારજો. બાકી બધું શિષ્ટાચાર સમજીને બહાર રાખજો. બહાર રાખજો એટલે મનની અંદર ના રમવું જોઈએ. બસ સિમ્પલ એઝ ધેટ. પણ આ દિવાલ, હવે તમે જે દિવાલ સોનાની ઈંટની બનતી હોય એટલે પ્રેઝિસ પ્રેઝિસ પ્રેઝિસ, તમને તોડવાનું મન થશે. તો ધેટ્સ વોટ આઈ એમ સેઇંગ કે તમને તોડવું નથી. ઇટ ઇઝ નોટ ડિફિકલ્ટ. પણ તમને તોડવું નથી કારણ કે તમને ખજાનો લાગે છે આ. સો George Bernard Shaw, he said Galileo was wrong. Now what did Galileo do? He just, proclaimed that it is the earth going round the sun. જે આપણી અત્યારની માન્યતા છે તે.
હા, તે વખતે ધ ચર્ચ અપોઝડ બીકોઝ બાઇબલ સેઝ કે ઇટ ઇઝ ધ સન વિચ ગોઝ અરાઉન્ડ ધી અર્થ, જે જૈન શાસ્ત્રોમાં પણ મળે છે. મને એની સાથે હમણાં કોસ્મોલોજીનું સબ્જેક્ટ નથી હમણાં. એટલે હી વોઝ લાઈક જેલ્ડ, પછી કોર્ટમાં આવ્યા, પછી એને કીધું કે આ બધા ક્રિશ્ચન એ લોકોની તમે માફી માંગો બિકોઝ યુ સ્પોક અગેન્સ્ટ ધી બાઇબલ, અને છૂટવા માટે એને માફી પણ માંગી. આઈ યેટ બિલીવ કે ઇટ ઇઝ ધીસ વે, બટ હું માફી માંગુ છું ઇફ આઈ હેવ હર્ટ એનીવન, અને માફી માંગુ. સો G.B. Shaw says, long after Galileo of course, કે Galileo was wrong. તો બધાએ પૂછ્યું કે તમે પણ કંઈક શોધ કરી છે? Galileo had his reasons of સૂર્યોદય, સૂર્યાસ્ત, seasons, આ બધું કેમ થાય છે because the earth is rotating around the sun, which they didn't believe. The church did not accept it, અને એને માફી પણ માંગી લીધી, was pardoned also. સો G.B. Shawને પૂછ્યું એનીથિંગ મોર યુ હેવ ડન, આટલા કોન્ફિડન્સથી તમે કેવી રીતે બોલો? તો કે નહીં, જે ધરતી ઉપર જ્યોર્જ બર્નેટ શો હોય એ કોઈની આજુબાજુ નહીં ફરે, એની આજુબાજુ બધા ફરશે. માય અહંકાર ટેલ્સ મી હી વોઝ રોંગ. પૂજાવાની ઈચ્છા ક્યાંક ક્યાંક, પૂજાવાના એટલે પેલા 9 અંગે પૂજાની વાત નથી, પણ પ્રેઝિસ ગમે છે. ખબર પડે છે when someone does not praise or suggest or criticizes, ત્યારે ખબર પડે છે કે પૂજાવાની ઈચ્છા એટલે કે ઓલવેઝ પ્રેઝ થાય એવી આવે ને. તો વી વોન્ટ ટુ સ્ટાર્ટ ગિવિંગ એક્સપ્લેનેશન્સ, વી વોન્ટ ટુ સ્ટાર્ટ શોઈંગ એક્સક્યુઝીસ, બટ નોટ એક્સેપ્ટ કે આટલી ચીજમાં હું ચૂક્યો અને બીજી વખત ધ્યાન રાખીશ. બીજું શું? આમાં તો કેટલું બધું તારી શું અહીંયા લખ્યું, મોટાઈને મહત્તા ઓછી થઈ જાય, પણ એના વિના સંકેતની આશા તું રાખતો નહીં. નંબર 1, હંમેશા તારી ચેષ્ટા એ રહે છે કે પૂજાવાની એટલે પ્રેઝિસ કઈ રીતે મળે. ફૂટબોલમાં હાર્યો તો દુઃખી કેમ થયો? તારા બાપનું ગયું શું? આજે પાયલટને સાંભળી લેવા દે જે હોય તો, પછી મને ના પાડી દેશે કે હવે તમને નહીં ઉડાવું, નેક્સ્ટ ટાઈમ નહીં ઉડાવતા, કાંઈ નહીં, હું એમેરિટ્સમાં જઈશ. લેટ ધેમ નો માય રિયલ રૂપ નાવ. હેમા માલિની બી આવી છે. લેટ એવરીવન નો નાવ. ડોન્ટ કમ ફોર ધ નેક્સ્ટ સત્સંગ, ડોન્ટ કમ ફોર ધ પર્યુષન ઇફ યુ ફીલ ધીસ પર્સન ઇટ ડઝ નોટ ઇવન નો હાઉ ટુ ટોક. આપણે એવા 2-4 તો મળી જશે જેના ઇન્ટરવ્યુ લેશે અને સરસ વિડીયો બનશે. 2-4 તો મળી જશે એવા કે વેન હી ટોક્સ ઇટ ઇઝ લાઈક ભગવાન મહાવીર ટોકિંગ. એવા 1-2 તો મળી રહેશે મને. અને તમે 2 જ જોયા ને કે 2500 તો લીધા નથી કે હી વોઝ વેરી, મારા મોડે હું શું કામ મારું ખરાબ બોલું. તો એક તો પૂજાવાની ઈચ્છા એટલે આઈ ડીડ ધીસ, આઈ ડીડ ધીસ, આઈ ડીડ. નોબડી હેઝ આસ્ક્ડ યુ ઓનલી વોટ યુ ડીડ. The Joker writes, of course I felt bad that I could not make you happy, but now I don't trust my introspection. Because my introspection was saying કે હું તો નિષ્કામ સેવા કરતો, અને તમે કહી દીધું કે કરતા ભાવથી કરતા. So it's a nice thing. I would say no, you have not introspected on me. If you have introspected, why do you want to talk when nobody has asked? If the pilot comes and tells me, how was the landing? He wouldn't. Bas, if nobody is in trouble, means it is nice, finish. So he doesn't come and ask me, how was the landing? Safe landing? But safe, એમાં શું મોટી વાત છે? If I have some question, I'll ask. Let me be in silence. Because in silence, I'm correcting so many rubbish you have done. કેટલી મિસ્ટેક્સ હતી એ હું પકડતો હતો, પણ you want to show what good things you did. એટલે પ્રશંસાની ઈચ્છા તો છે જ. એટલું જ તમારું સલ્કિંગ આવશે આફ્ટર ધ ભૂલ. ઇવન ઇફ યુ એક્સેપ્ટ ધ ભૂલ, પણ ધ સલ્કિંગ સ્ટાર્ટ થશે કે આઈ ડોન્ટ થિંક આઈ એમ વર્થ ધીસ સેવા ઓનલી. અરે આ તો આપણે ચોખ્ખું કીધું ને કે આ શું
માનથી જ એન્ટ્રી લીધેલી. તિલાંજલિ તો શ્યોર પ્રૂફ. હા, તમારે કહેવાનું કે આપણે તો સાધના કરવી છે. કૂતરા પહેલા ભાન નહોતું, સેવા લીધી જ કેમ તો પછી? તમને શરમ નહીં, મને શરમ નહીં. બીજું એક પૂજાવાની ઈચ્છા, બીજું પ્રદર્શનનો મોહ. તમે જેટલું કર્યું એનું પ્રદર્શન તમને કરવું હોય. આઈ ડીડ ધીસ હોલ નાઇટ વી વર અવેક એન્ડ વી ડીડ ધીસ. હુ આસ્ક્ડ યુ? આવી તો મેં હજારો નાઇટ કરી છે. નાવ બીકોઝ યુ પીપલ આર ડુઈંગ, આઈ સ્લીપ. But if you don't do, I will take it. And I'll do all night. It's nothing great. If you want to offer your life, means day and night both. I completely forgot that I should have done Gaga every day. See how much I did for you. See how much I did for you. Whole night I was awake. આખી રાત કરીને બી આ કંઈક કામ થયું હતું. હું તો ભૂલી જ ગયો આવું ગાગા કરવાનું હતું. Because પ્રદર્શન, if you have done with a good intention and if people are happy with it, then how does it matter કે તમારું નામ બોલાય ન બોલાય, તે કર્યું ન કર્યું? You just be a spectator. Even I am a spectator. You don't speak. પ્રદર્શનનો મોહ. બોકાઝુ પાસે એક જણ ગયો. See, everyone is coming. Jesus is coming. Everybody is invited today. બોકાજુ પાસે એક વ્યક્તિ જઈને કીધું કે તમે તમારા ગુરુના બહુ ગુણગાન કરો, એનું ગુણગાન કરતા તમારા આંખમાંથી આંસુ પડે, તો એવું શું છે તમારા ગુરુમાં? તો કે મારા ગુરુ એક વખત મને કીધેલું, દીકરા, એવું કીધેલું નહીં, મને મન થયું છે એટલે કહો. કેનેડામાં તો દીકરા બોલે, એક જણાએ લખ્યું. આવા નમૂના. That fellow is just married, not even planning a kid. પણ એને ઉલ્લાસથી લખ્યું કે મારું કિડ થશે ને તારે હું કહીશ દીકરા, મેં તો આ માર્ગ લીધો પણ તું આત્માર્પિત જ બનજે. હવે આટલો સારો ભાવ પકડવાનો, એના બદલે પછી 3 દિવસ હું બી દીકરા. પણ એના કરતા માય સન લખ ને, એમાં ઇંગ્લિશમાં આવડે તો ઇંગ્લિશમાં લખ. 2003 પહેલી વખત ગયું ત્યારે ઉલ્લાસમાં આવીને કે કેન આઈ દાબ યોર પગ? પગ બી નહીં, કેન આઈ દાબ યોર લેગ્સ? આઈ એકચ્યુઅલી ડિડન્ટ અન્ડરસ્ટેન્ડ. મને લાગે ના, યુ કેન દાબ માય નેક. So that's fine. તો દીકરા, તું હાથમાં કોરો કાગળ લે, નદીની પાર જા. લગભગ અડધો માઇલ જેટલી નદી હતી. તું કોરો કાગળ ત્યાં રાખ, હું આ બાજુ રહીશ, હું અહીંયા કંઈ લખીશ, ઇટ વિલ કમ ધેર. નાઉ સી, આ ફેક્સનો જમાનો નહોતો. હા, હું અહીંયા લખીશ, લગભગ 1.5 માઇલ 1 માઇલની નદી, પહેલા કિનારા પર કોરો કાગળ અને બધું. મારા ગુરુ એટલા ગ્રેટ. પેલા કીધું, ડીડ ઇટ એકચ્યુઅલી હેપન? તો કે નો, હી હેડ ધીસ શક્તિ, પણ પ્રદર્શનનો મોહ નહોતો. દેટ્સ વાય આઈ કન્સિડર હિમ માય ગુરુ. આપણે થોડું આવડે ને તો પ્રદર્શન કરવાની ઈચ્છા થાય. હવે આ વીરુ પીરુ જેવા જશે સ્કૂલમાં, એટલે 4-5મા દિવસે, બાય ધ ટાઈમ આઈ કમ બેક ફ્રોમ સિંગાપોર, દે માઇટ મેમરાઇઝ 2-3 નર્સરી રાઇમ્સ. એટલે એની માં કહેશે બોલ. મને આવડે છે જેક એન્ડ જીલ, બાબા બ્લેક શીપ, ટ્વિંકલ સ્ટાર, બધું આવડે છે. પણ આ એક સામાન્ય આપની અંદર એ છે કે જરાક આવડે એનું પ્રદર્શન, અને એક બાજુ કૃપાઓ દે. સી, પીપલ હેડ કમ ફ્રોમ નેધરલેન્ડ્સ for the museum presentation, which we had that workshop for 3 days. One thing we were all shocked was, Netherlands, પહેલી વખત સાગાઓ spirituality વાંચી હશે એને. Then one more person from, I think, California વાલો બી,
different parts of the world they had come and for the presentation. અને અમે 12 સેક્શન્સ આપ્યા હતા કે અમે મ્યુઝિયમ આટલી ચીજ ડિપિક્ટ કરવી, એમાંથી કોઈ બી 3નું ડિપિક્શન તમે કરજો એટલે વી હેવ એન આઈડિયા કે આને અપાય કે નહીં. સો એવરી વન હેડ ટુ ડુ ઓન અવધાન એન્ડ 2 ઓફ ધેર ચોઇસ, સમથિંગ લાઈક દેટ, રાઈટ. કોઈ જાતિ સ્મરણ લીધું, કોઈ લાસ્ટ મોમેન્ટ્સ લીધી, કોઈ ગાંધીજી લીધું, ડિફરન્ટ. સો ઓબ્વિયસલી 100 things together, for them it is like so, but everybody emphasized on he had to choose between pradarshan, exhibition of his powers, or spirituality. पैसा મળતે, ખ્યાતિ મળતે, ફેમ મળતે, યુરોપ જવાનું આમંત્રણ મળી ગયું હતું. And Shatabdan was ગ્રાન્ટ રોડ, ચર્ચગેટથી ગ્રાન્ટ રોડ એવું હતું. મીન્સ વિધિન ડેઝ સહસ્ત્રાવધાન થઈ જાત. આ તો એમને જ ખબર નથી કે ક્યાંથી આ શક્તિઓ આવે છે બધી. અને 8માંથી 12, 12માંથી 16, 16માંથી 52, 52માંથી 100. અને હજી 15 દિવસ ગયા હોત તો 500 થાત, અને કોઈ વાર 1000 થાત, ને કોઈ વાર આઈ ડોન્ટ નો વોટ. બિકોઝ વિધાઉટ એફર્ટ એ શક્તિઓ પ્રગટ થતી હતી. He never practiced 3 hours a day. एक presentation वाले बोला कि but this part तो we have to glorify. So he made a conscious choice to stop all this nonsense before his mind could understand that he is doing something great. And the moment he realized the fame coming, I said, no, all this is going to be obstacle on my spiritual path. And he left doing it. તો કે આ તો આપણે આખું શતાવધાનની અંદર અવધાનો બતાવશું એ તો બરાબર છે, તો બિકોઝ અને એક એવો રૂમ રાખવાના કે તમે કેટલા કરી શકો. ચેસ બોર્ડ હશે, પાના હશે, પેલું હશે, તમે 3 ચીજથી વધારે. આપણે તો ઢગલાબાજી રમીએ ને એમાં ધ્યાન બરાબર નથી હોતું. અને 100 ચીજ એટલે તમને ખ્યાલ આવે કે કેટલી શક્તિ હતી. અને પછી વી હેવ ટુ હાઇલાઇટ કે આમ સાપ કાંચલી છોડે એવી રીતે છોડી દીધી. He did not even make an announcement that now I am retiring from this. He just did not accept any invitation. એક બાજુ આવા પુરુષોને, એક બાજુ આપણે આમ જરાક એકનોલેજમેન્ટ ના મળે કે જરાક આપણામાં કયું હોય તો એક્ઝિબિટ કરવાનું મન. બહુ દિલ્હી બહુ દૂર. તો એક છે પૂજાવાની ઈચ્છા એટલે પ્રેઝિસના અર્થમાં. બીજું છે પ્રદર્શનનો મોહ. કાંઈ બી ધન મળ્યું હોય તો એનું પ્રદર્શન, પદ મળ્યું હોય તો એનું પ્રદર્શન. એક પદ્મશ્રી કે કાંઈ મળે તો ઠેર ઠેર સમારોહ થાય. ભગવાન જાણે ભારત રત્ન મળે તો કોઈ વાર મૂન પર બી જઈને એક ફંક્શન રાખે. પ્રદર્શનનો એ. અને ધર્મના નામે બી ક્યાં નથી થતું, છોડો. ત્રીજું છે ફેરફારનો આગ્રહ. આ બી એક અહંકારની નિશાની છે. અહંકારી જીવને સ્લાઇટ ફેરફાર તો કરવા જ જોઈએ જ. એના મોડે કોઈ બી ચીજ માટે પરફેક્ટ બોલી શકે જ નહીં. જો આવું તમારામાં હોય તો સમજી લો અહંકાર. તમે વાલ કપાવવા જાઓ, 2 ઇન્સ્ટ્રક્શન તો બાબરને આપશો જ આપશો. ઇધર સે થોડા જ્યાદા કાટ. મને નાનપણથી ટેવ છે કે આઈ ગો ઇન ટુ મેડિટેશન. વન્સ આઈ ટેલ હિમ વેન યુ આર ઇન સ્કૂલ તો ઓબ્વિયસલી એ પછી મેં તો કંઈ એવા લાંબા વધાર્યા નથી. સો ઇટ વોઝ ઓલવેઝ ધ સેમ ઇન્સ્ટ્રક્શન સિન્સ યર્સ. પહેલાં મોર્નિંગ સ્ટારમાં કપાવા જતા હતા, પછી પ્રેશિયસમાં જતા હતા, પછી કમલમાં જતા. છેલ્લા 15 વર્ષથી હજામ ઘરે આવે છે. થોડો સત્સંગ કરીએ, થોડું મારું માલિશ બી કરે અને 3-1 મિનિટમાં કાપી દે. બિકોઝ હવે કાંઈ રહ્યા બી નથી એટલે. પણ આ બધું આમ કર્લ્સ થવા લાગે તો આપણે દેવાનંદ જેવા નથી દેખાવો એટલે કાપાવી દઈએ. હવે તો નેમી ઓલવેઝ ઊભો હોય એટલે મેં નેમી યુ આર ટેકિંગ કેર ઓફ ધ હેડ.
તો આઈ વિલ મેડિટેટ બિકોઝ 2 જણની જરૂર નથી. તો આઈ એમ ઓલવેઝ ઇન મેડિટેશન. મેં કીધું કે 30 મિનિટ્સ લગાન, મુझे મિનિમમ 30 મિનિટ્સ બેઠ. તો છેલ્લે થોડો ટાઈમ હોય તો માલિશ કરે, પણ 30 મિનિટ્સ પછી જ કે બાપાજી હો ગયા. પણ તમે જુઓ નોર્મલ બહેનો ટેલર પાસે જાઓ અને જે તમારું ફિટિંગ આવે એમાં તમે સ્લાઇડ ફેરફાર તો કરાવશો. અહીંયાથી સ્લાઇડ ઢીલું છે, અહીંયાથી બરાબર છે. 5 સેન્ટીમીટર બી તમે ન કરો ને ત્યાં સુધી તમને ચેન ન મળે, કારણ કે તમે પૈસા આપવાના છો. બેન દિલ્હીમાં તે કેટલા નાટક કર્યા હશે તારા આઉટફિટ્સ માટે. હમણાં ગઈ હતી, હું બધું મોનિટર કરું છું. 3 ડ્રેસ લીધા, કેટલો ખર્ચો, આ બધું નોંધાયું. ટાઈમ આવશે તારે બોલીશ કે આના કરતાં મારા આફ્રિકામાં આપને, આના કરતાં મારા એનિમલ હોસ્પિટલમાં આપ. હમણાં નહીં બોલું, મારી ટેવ છે લગ્ન પછી. પણ દિલ્હી ગઈ તે થોડી કચકચ. જો તમે 3 બહેનો ગયા હતા, તું, તારી કાકી ને તારી માં, બરાબર છે. ઇકોનોમીમાં ગયા હતા, બરાબર છે. બધું હું ધ્યાન રાખું છું. વાલ કપાવે ત્યારે બી તમને થોડો ફેરફાર, વિચ ઇઝ સો નેગ્લિજિબલ, 5 મિલીમીટર, એટલે યુ અન્ડરસ્ટેન્ડ વોટ, એટલું કે હા અભી બરાબર હે. પહેલા એકચ્યુઅલી છે ને કાતર હવામાં જ ફેરવી હોય, તો એને તો તને ખુશ કરવાનો છે, તો તું ટીપ આપે એ કે છે જ નહીં વાલ તો ક્યાં કાતર રાખું. પણ તમને થોડો બી ફેરફાર નહીં કરો ત્યાં સુધી તમારા અહંકારને શાંત. સાસુ વહુને કંઈક તો કહેવાનું છે કે આમ સરસ બનાવેલી કઢી બેટા, બેટા બોલવાનું, સારી બનાવેલી. પણ થોડો ગોળ વધારે નાખ્યો ને તો સારું થાય. થોડો ફેરફાર નહીં કરે ત્યાં સુધી એને સાસુપણું જ ના લાગે. અને કભી સાસ બી શું બહુ તારી બહુ આમાં, એટલે બધું એવું જ ચાલ્યા જ કરે. જેટલું તમે ટોર્ચર લીધું હોય એટલું તમારે કરવાનું તમારી બહુ. પછી જુદા ન થાય તો શું થાય? ઠીક છે. એક શેઠે કીધું એના નોકરને કે જા બહાર બગીચામાં પાણી સિંચા, બધું પ્લાન્ટ્સ ને બગીચો હશે તો કે પાણી સિંચીને આવ. તો કે પણ શેઠ મુસળધાર વરસાદ પડે છે, મુસળધાર વરસાદ. તો કે ડોબા છત્રી લઈને જા. પેલો એમ કહે કે આમ જ પાણી પડે છે તો શું કામ આવી જવા? પણ તમને કોઈ કહેવાનું નહીં. યુ આર ધ પર્સન હુ હેઝ ટુ સી ફોલ્સ ઇન અધર્સ. નોબડી કેન શો ફોલ્સ ઇન યુ. યુ વિલ ગો ઓન ટ્વિસ્ટિંગ, મેન્યુપ્લેટિંગ, બટ તમને ફેરફાર કરવાનો સ્વીકારનો અભાવ હોય અહંકારી. એ આમ પરફેક્ટ છે એ બોલતા તો એનો આખો અહંકાર ઝીરો થઈ જાય. બાપ તો દીકરામાં કહી જ નહીં શકે. ગમે તેટલું દીકરો સારું કરશે, બાપને સ્લાઇટ કરેક્શન, ઋષભ એમ આઈ રાઈટ? તમે હસો છો જેવી રીતે કે મને લાગે કે આવું થતું હશે આ બાપ દીકરા. તો બધું સારું કરું તો બી ઇન્સ્ટ્રક્શન તો એમની હોય જ. પણ બેટા બાપનો તો તું બેટો જ છે ને, અને હંમેશા રહેવાનું. ઇવન ઇફ યુ બીકમ અ ગ્રેન્ડફાધર, યુ વિલ બીકમ હિઝ દીકરા ઓનલી. ઓલવેઝ સ્ટે દીકરા. અને દીકરા નેવર કેન સરપાસ ધ ફાધર. ફાધર હેઝ ટુ સે કે આમ ચાલો હવે તને સમજણ છે, બાકી તારું નસીબ. હવે હું મારા કાર્ય આવું બોલવા માટે તો બહુ દેવગુરુની કૃપા જોઈએ. ચાલો પૂજાવાની ઈચ્છા છે, ચેક કરી લેજો. પ્રદર્શનની વૃત્તિ છે તો જોઈ લેજો. ફેરફાર કરવાનો આગ્રહ નાનકડો, દીકરાને બદલે દીકરા, આટલો ફેરફાર બી આપણે કરી દઈએ ને તો આપણે થાય કે આપણે એના કરતાં વધારે ગુજરાતી આવડે છે. એમ નહીં કે એનો મર્મ પકડી લઈએ કે હવે એ તો બરાત, એના લગ્ન થયેલા તો કે બાપા બીજું કમ ઇન માય બરાત. શું કરવાનું? મેં તો પ્રોસેસન બોલને પણ
શું કામ ગુજરાતી હિન્દીમાં ઘૂસે છે જીસ ગલી મેં, એ અહીંયા લાગુ ન પડે. ચોથું એવું છે કે ભૂલ બતાવે તેને પસંદ ન પડે, પસંદ જ નહીં પડે. ચંદુલાલ, તમારામાં અક્કલ નથી, એટલે પેલો અક્કલનો કોથળો ઊભો થશે સિદ્ધ કરવા માટે કે મારામાં અક્કલ છે. એક્સપ્લેનેશન્સ, એક્સક્યુઝીસ, યોર પોઈન્ટ ઓફ વ્યૂ. આઈ વોઝ, કેટલાક લોકો બોલાવ ને કોઈ વાર કંઈક કહેવાનું હોય એન્ડ નાઇસલી એવરીથિંગ. હજી હું એક શબ્દ સ્ટાર્ટ કરું, બાપા આઈ ગોટ ઇટ, આઈ વોઝ ઓન ધ રોંગ લેન ઓનલી, બસ એટલું ફાસ્ટ સમજી લે. પણ જેટલો અહંકારી વ્યક્તિ હોય એનામાં વધારે ટાઈમ કાઢવો પડે, અડધો કલાક. પણ છે ને આમ હતું ને એટલે આમ, પણ મેં કીધું પણ આમ હોવું જ ન જોઈએ ને, આમ હોવું જોઈએ. સો ઇફ યુ ટેક 5 minutes મીન્સ એટલો અહંકાર છે. ઇફ યુ કેન પિક વિથ ધી આઈઝ કે વેર યુ હેવ મિસ્ટેકન, તો તમારા અહંકાર એટલો ઓછો. તમને જેટલું એ કરીને અને પછી ન જ સમજાય તો ટોન ઊંચો કરવો પડે, એટલો તમારામાં અહંકાર છે. અને બહાર તમે મિયાની મિંદડી બી હોવ, પણ અહંકાર ને સ્વચ્છંદ એવી ચીજ હોય કે બહાર એવો દેખાય, ગાય જેવો દેખાય, અને છતાં હું કહું કે આ બહુ સ્વચ્છંદી વ્યક્તિ, પણ એને કંઈક કર્યું જ ના હોય તો બી સ્વચ્છંદી વ્યક્તિ. બિકોઝ મેં કીધું મને કંઈક બીજું દેખાય છે, તમને બીજું દેખાય. સો મને એ, એટલે આને તો કહું, હવે એને તો બધું કહું કે આ વ્યક્તિ બધી રીતે સારું, પણ યોગ્યતા નથી એના, એટલે એ વધુ નિકટ નહીં આવી શકે, એક પોઈન્ટ પર અટકી જશે. તો કે પણ બધું જ બરાબર દેખાય છે, એનો વિનય જુઓ, એનો આ જુઓ. મેં તો પણ હું જોઉં છું ને કે સ્વચ્છંદ મત આગ્રહ છે અને સદગુરુ લક્ષ વીક છે. એને કઈ રીતે આ રોંગ છે એ સિદ્ધ કરવામાં વધારે રસ, કઈ રીતે હું એનો મર્મ પકડું એનો રસ ઓછો છે. તો એને ખાલી કહી દઉં, બાકી તો અત્યાર સુધી તો કહેતો બી નહોતો કોઈનું કે ના. અને આવું કૃપાળુદેવ બી કરતા કે આને આ આવે છે, બંને સત્સંગની ઈચ્છા ધરાવે છે, હું નામ નથી દેતો, પણ આની યોગ્યતા વધારે છે, અને આનો હોય તો એમ કહી દેજો કે મને કામ છે. અને હોય જ, કામ તો હોય જ ને હંમેશા, પણ સત્સંગ માટે ટાઈમ નથી, મારે જરા વ્યવહારિક કાર્ય છે. પણ પહેલો આવે તો મને કહેજો, એમ સ્પષ્ટ પત્રમાં છે કે બંને જ્ઞાનની એટલી જ ઈચ્છા ધરાવે છે, એટલે કે સત્સંગની, પણ યોગ્યતા આની વધારે છે. કામ વધારે આ કરે છે, પણ યોગ્યતા આની વધારે. જ્ઞાની જ્ઞાની છે. તો હું પેલું હું સાચો છું એ એટલું બધું ડીપ ચાલી ગયું હોય કે જે એના વિકલ્પમાં, વિચારમાં, વાણીમાં, વર્તનમાં આવ્યા વિના રહે જ નહીં. તમે ગમે તેટલી સાવધાની રાખો ઇન વર્ડ સિલેક્શન, પણ તમારી આ વૃત્તિ ક્યારેક ને ક્યારેક તો જ્ઞાની જ વોમિટ કરાવશે, રેડ હેન્ડેડ. પણ આ તો જ્ઞાની મળે તો એવરીથિંગ ઇઝ ઇઝી, પણ આ તો જાતે કરવાના પુરુષાર્થની વાત ચાલે છે. અહીંયા સદગુરુ શબ્દ વાપરો નથી, એટલે આઈ ડુ નોટ વોન્ટ ટુ એમ્ફસાઇઝ ઓન ધીસ કે આ તમને ખબર પડે છે કે નહીં, યોર ઇન્ટ્રોસ્પેક્શન કેટલું ક્લિયર, ઓર યુ નીડ ટુ ડાઉટ યોર ઇન્ટ્રોસ્પેક્શન ટુ. જે એમ કે છે કે ના તું તો નિષ્કામ ભાવે કરે, યુ નીડ ટુ ડાઉટ યોર ઇન્ટ્રોસ્પેક્શન. પ્રોબ્લેમ એ છે કે સંતને ડાઉટ કરશું, પરિચિતને ડાઉટ કરશું, કો સેવકને ડાઉટ કરશું, પણ આપણે આપના અહંકારને ડાઉટ કરતા નથી. હું તો સિમ્પલ રસ્તો બતાવું, તમારામાં અહંકાર છે, તમારામાં શંકા કે સંદેહ કરવાની વૃત્તિ છે, એ બેને જોડી દો. તમારા જ અહંકાર ઉપર તમે ડાઉટ કરવા લાગો, તમારું કલ્યાણ થઈ જશે. બંને શક્તિઓ છે, ખાલી રોંગ જગ્યાએ જાય છે, આમ જ કરી લો. Doubt every time you say, I don't have any ego or this. First doubt that. Your introspection as a sadhak has to be wonderful.
વન ઓન વન તો હવે ઓછું ને ઓછું જ થતું જાય છે. ડોન્ટ યુ અન્ડરસ્ટેન્ડ? દુબઈથી ફોન આવ્યો હતો નેમીને કે આ ગુરુ પૂર્ણિમામાં આવ્યા હતા સમ ડિગ્નિટરીઝ. એમ કે પહેલાં તો બાપા કેટલું અડધો પોણો કલાક બેસતા હતા, હવે એમ કે પૂછવાની પણ હિંમત થતી નથી સીઈંગ ધ ગુરુ પૂર્ણિમા ક્રાઉડ. તો કે now we have to be mature. We can't even expect and we have to be mature and our introspection has to be શુદ્ધ. Now we won't get પહેલાં તો આવે તો લંચમાં કોઈ વાર ભેગા થઈ જાય, કોઈ વાર અડધો પોણો કલાક મોડી રાતના બોલાવો ને બેસે તો એમ કે હવે તો પૂછવું જ યોગ્ય નથી લાગતું. એટલે એમ કે વી હેવ ટુ લર્ન ટુ મેચ્યોર નાઉ. એમ કે બસ. અને બિચારા સેડલી થોડું બોલ્યા કે જે જૂના દિવસો હતા એને વાગોલવાના, કે કલાકો સાથે બેસતા હતા, ડ્રાઈવમાં સાથે 2 કલાક, હવે નથી જ મળવાનું with the growing crowd. So it was sad and being responsible. કે ના આપને મેચ્યોરિટી વધારવાની, આપને ઇન્ટ્રોસ્પેક્શન આપણું ક્લિયર કરવાનું, એન્ડ દેટ્સ ઇટ. હમણાં જેવું છે એ નથી રહેવાનું ભવિષ્યમાં. હવે તો 2 શિબિર ત્યાં થશે અને તમે વેબકાસ્ટમાં, તો હવે રડ્યા જ કરશો તો રડ્યા જ કરજો. અને હવે છે કે ના વી નીડ ટુ બી મેચ્યોર. એક જ સત્સંગમાંથી ઘણું કલ્યાણ થવું જોઈએ. પૂજાવાની ઈચ્છા છે, પ્રદર્શનનો જરા મોહ છે, ફેરફારનો આગ્રહ છે, અને એ તો પકડજો જ, એ તો બહુ ઇઝીલી પકડજો. વાલ કપાવવા જાઓ ને તારે મૌન લઈ લેજો એક દિવસ, એટલીસ્ટ યુ વિલ ફીલ યુ હેવ પ્રોગ્રેસ્ડ અ લિટલ બિટ. ટેલર પાસે જાઓ થાય કે થોડું આમ તેમ, કોઈને ખબર પડવાની નથી, બિકોઝ એટલું કોઈ ટીકીને તમને જોતું જ નથી એકચ્યુઅલી. સ્લાઇટ આમ તે પણ તમને એમ થાય કે પૂરા પૈસા આપે તો પૂરું કામ લેવાનું. અને ભૂલ બતાવે ગમે નહીં. પેલી સોએ એટલું ચારણીને કીધું કે જોજે તું જાય છે પણ બહુ બધા કાના છે. તો કે તારું બી એક કાનું છે. અરે તો બરાબર, પણ પેલું સત્ય ખોટું નથી પડતું કે બહુ બધા કાના છે, કંઈ રહેશે નહીં તારામાં. હા, એ કરશે. ફૂફાડો કોબરા, જરાક કોઈ આપણી ભૂલ બતાવે એટલે કોબરા જેવું હુડ જ આવી જાય. પણ વાય આર યુ ક્લેમિંગ યુ આર અ સર્વજ્ઞ? તો તમે ભૂલવાળા હોઈ શકો ને, કે છે જ, તો એને બતાવીને તો એ તમારો મિત્ર કે શત્રુ? તો તમારું રિએક્શન જો કે પણ ભાન વગર બોલે જ, તો તું ભાનમાં રહે ને. એ તો બિન જવાબદાર માણસ જ છે. તારી જવાબદારી એ છે કે તે વખતે પણ સ્થિત પ્રજ્ઞ રહે, તો શાંત રહે કે આ બોગસ ફીડબેક છે, ચલો તો શાંત રહે, સ્માઇલ આપ. હમણાં જેમ આપે છે તેમ સ્માઇલ આપ. બોગસ ફીડબેક હોય પણ તું તો જવાબદાર રહે. એ બિન જવાબદાર છે. દુનિયા આખી બિન જવાબદાર જ છે. આપણે એક જવાબદારી રાખશું ને આખી દુનિયા વન્ડરફુલ લાગશે. સર્વોત્કૃષ્ટ બનવાની આકાંક્ષા, ટુ બી ધ બેસ્ટ ઇઝ ધ વર્સ્ટ રોગ. ટુ બી ધ બેસ્ટ. પછી બેસ્ટ ડિસાઇપલ હોય તો પણ એ જ તમને સ્ટ્રેસમાં મૂકે છે. મારાથી કોઈ ભૂલ ન થવી જોઈએ. અરે બી યોર સેલ્ફ નો, અને પૂરી અવેરનેસ સાથે કરો. દેટ ઇઝ યોર બેસ્ટ. એન્ડ ઇફ યુ મેક અ મિસ્ટેક તો બી રેડી ટુ એક્સેપ્ટ ઇટ, લર્ન એન્ડ મૂવ અહેડ. જ્યારે આ સ્ટ્રેસમાં રહેતો નેમી, એના કાંઈ હું તો કોઈ દિવસ એની સાથે મેં ખરાબ રીતે વાત નથી કરી. એના હાથ જ ભીના ભીના હોય. મેં કીધું કેમ? એને ઇનર સ્ટ્રેસ. પછી મેં એક વખત બેસીને એને સમજાવ્યો. એને કેટલી ટ્રીટમેન્ટ લીધી, ક્યોર ન થયું. એક જ વખત સમજાવ્યો, નેક્સ્ટ ડેથી એ બંધ થઈ ગયો. એની જે બી શું કહેવાય ડર્મેટોલોજિસ્ટ, એ મને મળવા આવી કે તમે કઈ દવા આપી. કિરણબેનને બી એવો પ્રોબ્લેમ છે, રાઈટ? હા હતો. હા, મેં કીધું બહુ અંતરંગ, બધું સાયકોસોમેટિક છે આ બધું. અંદર જ તમે જ્યારે સિક્યોર થઈ ગયા હોય તો હવે એના નથી. તો મારે એને હેન્ડશેક કરવાનો હોય તો અમે આમ કરીએ, એનો હાથ અને મારો હાથ. બીકોઝ આ કરું તો મારે ધોવા જ જવું પડે. એટલું પોસ્પાય કરે, હાથ પર જ કાઢી. હવે નથી થતું.
હવે એકચ્યુઅલી બીજાને સલાહ આપે છે કેવી રીતે, because it's past self whatever. So જે બી શોને પૂછ્યું, ખબર નહીં કેમ આજે બહુ આવે છે, જોર્જ બર્નાર્ડ શોને પૂછ્યું કે તમે સ્વર્ગમાં જવાનું પસંદ કરશો કે નરકમાં? આપણા બધાનો આન્સર તો રેડી છે. યુ નો વોટ હી સેડ? હું નંબર 1 ક્યાં હોઈશ? જો નરકમાં હું નંબર 1 હોઈશ તો આઈ ડોન્ટ માઇન્ડ ગોઈંગ ટુ નરક. આઈ વોન્ટ ટુ બી નંબર 1. સ્કૂલ બી શીખવાડે, પરિવાર શીખવાડે, જો ફર્સ્ટ જ આવવાનું છે. એટલે શું? બીજા અર્થમાં કે તારા ફ્રેન્ડ્સને એનિમીઝ બનાવ. એમાં જ એનું ટ્રાન્સલેશન થાય કે યોર બેસ્ટ ફ્રેન્ડ યુ હેવ ટુ કમ્પીટ. સો એને એનિમી બનાવી દે, એને જૂઠું કહી દે કે હજી મારા કંઈ ભણાયું જ નથી, 4 વાર રિવિઝન થઈ ગયા હોય. બટ ટુ કમ ફર્સ્ટ you have to speak a lie, you have to manipulate the situation, you will make your near dear ones your enemies. પણ સર્વોત્કૃષ્ટની આકાંક્ષા. 2 ભાઈઓ સ્કૂલમાંથી આવ્યા, નાનો ભાઈ ને મોટો ભાઈ. સ્કૂલમાંથી આવ્યા પછી શું કરવાનું? રમવાનું. તું જાણે બહુ રમતો હોય એવું. એટલે હમણાં પ્રમાણે કંઈ લાગતું નથી. હવે તું કહે તો બ્લાઇન્ડ ફેથ રાખે તારા ઉપર. હા, તો બ્લાઇન્ડ ફેથ રાખું છું. બાકી અત્યારના આમ બોલ બી પકડે તો એમ લાગે તુરિયું પકડે છે. બિકોઝ અમુક ટ્રેચ જાય નહીં ને આપણે એ હોય તે. અને ટેબલ ટેનિસનું રેકેટ પડે તો એમ લાગે તબેથો પકડ્યો છે. એટલે લાગતું નથી અનલેસ કે ખો ખો રમતો હોય તો. જેમ તે બાપુ વખતે કીધું ને કે ખો રમે છે. he didn't know how to respond. કે આવું તો અમે મહવાનમાં નથી કરતા. આવું તો એટલે એમ થાય કે આ શું કરે છે એમ. હવે તને તે વખતે એ ઠીક લાગ્યું હોય તો એ બોલ્યો હોઈશ, હું તો નીચે જ જોતો હતો કે અલ્પ જુઠ્ઠું બોલ્યો હોત ને તો માફ કરી દેતે. પણ આવું સત્ય માફ થાય એવું નથી. પકડા પકડી જ કેમ ના બોલ્યો? સાંકલી બોલું તું. એ બિચારાને એટલી હાઈ હોપ્સ કે આવા ટફનો ખર્ચો કર્યો છે તો તમે લોકો કઈ ઢગનું રમતા હશો. તો કે અમે ખોખો રમે ત્યાં. કઈ વાંધો નહીં. 2 ભાઈઓ સ્કૂલમાંથી આવ્યા એટલે રમવાનું હોય. મોટા ભાઈ કીધું આજે અંદર રમીએ ઘરે. નાના ભાઈએ શું કહેવાનું? કેમ? ધીસ એલિમેન્ટ ઇઝ સો. એવું એને કંઈ બહાર રમવાનો ઇન્ટરેસ્ટ બી નહોતો, એને અંદર રમવામાં વાંધો બી નહોતો. પણ તારાથી જુદું કહેવાનું એમાં મારું સ્થાન રહે. જગ્યા સાથે સંબંધ નહીં, રમત સાથે સંબંધ નહીં. અને મોટા ભાઈએ કીધું હોત બહાર તો કે હમણાં તો તમે કીધું ને જુદું. આવા છુપા એલિમેન્ટ્સ આપણી અંદર હોય કે પેલો નોર્થ ઇન્ડિયન ફૂડ બનાવવું બોલે એટલે તમારે સાઉથ ઇન્ડિયન બોલવાનું. પછી એમ કહેવાનું કે ના આ થેલું નથી ખાતા, તો શું કામ સાઉથ ઇન્ડિયન કીધું? તળેલું નથી ખાતા તો મેંદુ વડા હું કામ બનાવડાવ્યા? બસ તમે નોર્થ ઇન્ડિયન કીધું ને એટલે મેં સાઉથ ઇન્ડિયન કીધું. હવે આ તો કેવી બધી વ્યવહારિક વાતો છે, પણ તમારી ત્રિકાળી સત્તામાં ન જવાના કારણો જ છે. કે આ અહંકાર, હું તો ખાલી એના જુદા જુદા સ્વરૂપ કહું છું. બાકી બહુ રૂપિયો છે અહંકાર, અનેક રૂપે તમારામાં જીવંત રહેશે. પૈસા નથી, પૈસા છે ધર્મેશભાઈ, પૈસા છે તો ધનનો અહંકાર. પછી કે હવે આટલા ધનનું શું કરો? ટ્રસ્ટીઓ બનાવો બધે, તો પણનો અહંકાર. કારણ કે અમને જ્યાં જો ત્યાં ત્યાં ટ્રસ્ટી છે. 3 દિવસથી મિટિંગો ચાલે તો આમાં કોણ ટ્રસ્ટી છે? તો કે હા. એટલે હવે ધનમાંથી તમારો રસ હટી જ ગયો હશે એટલે જ પદમાં ગયો. પદમાં એનું વાંક નથી, મેં કર્યું છે. ચાલો, પછી તમે સડનલી એક દિવસ દાનનું મન થશે. પહેલા ભેગું કરવાનું મન હતું ને, હવે સડનલી એક દિવસ તમને બધું આપવાનું મન થશે. તો
તો દાનનો અહંકાર થઈ શકે કહું છું. ધનનો અહંકાર થઈ શકે, નોટ નેસેસરી ધનવાનને ધનનો અહંકાર જ હોય, નોટ નેસેસરી. પણ ધન હોય ધનનો અહંકાર, ધન ત્યાગ કરો, દાન કરો તો દાનનો અહંકાર. પછી કે મને દાન નહીં, હવે મને સંન્યાસ જ લેવો છે, તો ત્યાગનો અહંકાર કે હું કેટલું છોડીને આવ્યો. આ જતું જ નથી, એનો રૂપ બદલ કરીને તમારી અંદર જીવંત રહે. યોર ઇન્ટ્રોસ્પેક્શન, યોર અવેરનેસ, યોર સેલ્ફ અવેરનેસ હેઝ ટુ બી ગ્રેટ. બહુ રૂપિયો છે આ અહંકાર. અહંકારનું મિથ્યાપણું. બોધિધર્મ જ્યારે ગયા ચાઇના, ત્યારે સમ્રાટ વુ પાસે બેઠા. સમ્રાટ વુએ કીધું કે મેં આટલા બૌદ્ધના મંદિરો બનાવ્યા, આટલી પ્રતિમા બની, આટલા શાસ્ત્ર અનુવાદ કરાવ્યો, ટ્રાન્સલેશન ઇન ચાઇનીઝ, આટલી ધર્મશાળાઓ બનાવી, મને એનું શું ફળ મળશે? અને બોધિધર્મ કે તમને નરક નહીં મળે તો સારું. તમને નરક, બિચારા નિદ્રામાંથી જાગી ગયા, એટલે મો નિદ્રામાંથી. કારણ કે he never expected such an answer. Anybody would hear કે સ્વર્ગ તો ચોક્કસ, if not નિર્વાણ, સ્વર્ગ તો ચોક્કસ. આ કે છે નરક ન મળે તો સારું. તો કે કેમ આવું કહો છો? તો કે તમે કૃત્ય કર્યું પણ એટલું જ કરતા ભાવ છે. તમને કહેવાનું બી મન થયું એ જ ઇનફ છે, તમને નરક ન મળે તો સારું. અને ઇટ વોઝ એન ઓવરનાઇટ ચેન્જ ફોર યુ. કે આજ મારા ગુરુ જે આટલું સ્પષ્ટ મને કહી શકે એને હું ગુરુ બનાવું. નાનકડી જિંદગી છે. અને અહીંયા તો લખ્યું જ કે 6 ખંડના ચક્રવર્તી છોડીને ગયા ને તને એક નાની 500,000, 5,000 કરોડ, 10,000 કરોડ છે બી નહીં. અને કૃપાદેવ કે તને એની મોટાઈ વર્તે છે? 6 ખંડ હતા આમ છોડીને ચાલ્યા ગયા, એવો આત્માનો રંગ લાગ્યો ને તને આવી નાની નાની ચીજમાં નાની લાગે જ જ્ઞાનીને. અરે 10,000 કરોડ શું જ્ઞાનીને ખબર પડતી હશે કેટલા ઝીરોઝ? તો કે નહીં, અમને ધનની વેલ્યુ ખબર છે. દુનિયા પૂછેગી તુझे તેરે પાસ કિતના હૈ, આપણે કહેવાનું નહીં પણ પૂછશે. ગુરુ પૂછે તેરે સાથ કોણ હૈ, કેટલાને તે પ્રેમ બાટ્યો છે કે એ તારા માટે ઉભા રહે. અને મારા ભગવાને મોક્ષ માર્ગનો ઉપદેશ જ્યારે કરવાનો હોય 6 પદમાં મોક્ષનો ઉપાય, ત્યારે એકચ્યુઅલી ધર્મની સમજણ આપવાની હોય. એમને મતાર્થીમાં આપવાનું સ્ટાર્ટ કરી દીધું. લયું સ્વરૂપનો વૃત્તિ, ગ્રહ્યું વ્રત અભિમાન, ગ્રહ્યું દાન અભિમાન, ગ્રહ્યું માસ્કમન અભિમાન, ગ્રહ્યું 28 અભિમાન. અને વૃત્તિનું સ્વરૂપ જાણતો નથી કે એની સાથે કેટલો અહંકાર બી વધતો જાય કે મેં 28 કરીને, મેં આ કરીને, મેં આ કર્યું ને મેં આ કર્યું. લયું સ્વરૂપનો વૃત્તિનું અને પાછું જે કર્યું એનો અહંકાર વર્તે છે. આ તો મતાર્થીના લક્ષણમાં નેગેટિવલી પુટ. પણ ધર્મનું સમજણ કે મને તારા વ્રતમાં ઇન્ટરેસ્ટ નથી, તારા વ્રત વખતે આહાર લોલુપતા અને વ્રત પછી પાળના વખતેનો તારો અહંકાર, આ બેનો હિસાબ આપ. મને કેટલા ઉપાસ એ જાણવા નથી. આનો એક ઉપવાસ હું વખાણું છું ને તારી 28 ને હું માન આપતો નથી, ધર્મ ગણતો નથી. આવો ગુરુ ક્યાં મળે? એટલે આત્મસિદ્ધિની બહાર માર્ગ જ નથી. એક ચપટી ધૂળ જાય આખો હિમાલય જો દેખાતો નથી. થોડા અહંકારમાં આખો શુદ્ધાત્મા ત્યાં હોવા છતાં દ્રષ્ટિ જતી નથી. અને અહંકાર કાઢો તો તમને એમ લાગે મેં કંઈ મહેનત તો કરી નથી અને મને કેવી રીતે શુદ્ધાત્માની અનુભૂતિ થઈ. પણ એ હતું જ ને. આ ચપટી આમ આમ ખાલી લૂછી લે તને વધારે સ્પષ્ટ દેખાશે કે તું ત્રિકાલી સત્તા છે. આ ટેમ્પરરી બબલ નથી. તું 50, 60, 70, 80 વર્ષ પછી આમ ફૂટી જાય એ બબલ તું છે જ નહીં. એટલે એની સાથે કનેક્ટેડ કોઈ ચીજમાં તું મોટાઈને મહત્તા
કરતો નહીં, એ મૂક્યા વિના મોક્ષના દ્વાર ખુલશે નહીં, મોક્ષની માર્ગ માં શરૂઆત થશે નહીં તારું. અનાથી મુનિ શું કે છે? સૈનિક મહારાજા જ્યારે કે છે, આજે ફાસ ગઈ છે, આ ઘડિયાળ બરોબર કામ નથી કરતી. તો છેલ્લો કહી દો કે અનાથી મુનિ સૈનિક મહારાજા કે છે, તમારો કોઈ નાથ ન હોય તો હું થાવ, હું મગધપતિ છું. હા, તે વખતે મગધનું તો કે રિલેક્સ. અનાથી મુનિ કે રિલેક્સ સૈનિક, આટલી ડંફાસ નહીં માર, મારી પાસે બધું જ હતું, પણ વેદનીય કર્મના ઉદયમાં મારા પૈસો કંઈ કરી ન શક્યો, મારી પત્નીઓ કંઈ ન કરી શકી, અને તે એમાં શું પોતાને અનાથ માનવામાં, નિર્બલ માનવામાં? નિર્બલ કે બલરામ? એ કોઈ દીનતા નથી તમને પોતાને નિર્બલ કહેવાની. તમે એમ કહો છો કે હું 2 પગે ચાલતો હતો, પછી મેં લાકડી લેવાનું સ્ટાર્ટ કર્યું, અને લાકડીના આધારે 3 પગ, તે મેં લક્ષ્મીનો આધાર લીધો, મેં પરિવારનો આધાર લીધો, અને હું એની મોટાઈ કરું છું. પણ આપણે એને બિચારા કહીએ કે એને લાકડી લેવી, કે એ મોટાઈ જ છે. તો તને આટલા આધાર લેવા પડે છે તારા હોશિયારી મારવા માટે, કે મારી પાસે આટલા પૈસા છે, કે આટલો મોટો પરિવાર છે, કે એક છોકરો છે અને એક છોકરી છે, કમ્પ્લીટ ફેમિલી છે. કોઈ પાસે છોકરા નથી એને બી કમ્પ્લીટ લાગે છે. આર યુ અન્ડરસ્ટેન્ડિંગ કે લાકડી લેવું એ બિચારાની નિશાની છે, પ્રાઇડ કરવા જેવી ચીજ નથી. અને તને મદ કરવા માટે આ બધી મોટાઈ લાગે છે, તું બિચારો છે, નિર્બલ કે બલરામ. હવે મારે પૂરું કરવું. જય શ્રી રામ. કર્મકૃત વ્યક્તિત્વમાં હું પણ નહીં, ત્રિકાળી સત્તામાં હું પણ રહે. સુપીરિયર ઇન્ફિરિયર કોઈ કોમ્પ્લેક્સ નહીં, અહંકારની જનની સમ કમ્પેરિઝન નહીં. કર્મકૃત વ્યક્તિત્વનું વિલોપન કરું, તે અર્થે ગુરુ પાસે એટલું જ માંગું. ભક્તિનું દાન આપો સદ્ગુરુદેવ, ભક્તિનું દાન આપો સદ્ગુરુદેવ. લડાઈથી નહીં, ત્યાગવા ભાગવાથી નહીં, અહંકાર છે ભ્રાંતિ તેથી છૂટે નહીં. સદ્ગુરુ પર સમ્યક ઉપાય કહે, અહંકારને જાણું એના નુકસાન જાણું. અહંકારને ગંદી ચીજ માનું, એમ જાણું તો તેને નહીં રાખું. ભક્તિનું દાન આપો સદ્ગુરુદેવ, ભક્તિનું દાન આપો સદ્ગુરુદેવ. મોટાઈને મહતા હું પોતાને માનું, તે જાય તો હું ગયો એમ માનું હું. સદ્ગુરુ વરે પ્રેમે સમજાવ્યું, અહંકાર મટે તો મટું નહીં હું. અહંકાર મટતા દીપી ઉઠીશું. ગુરુ ઈચ્છે માત્ર આત્મકલ્યાણ મારું. ભક્તિનું દાન આપો સદ્ગુરુદેવ, ભક્તિનું દાન આપો સદ્ગુરુદેવ. ગુરુ પ્રેમે અહંકારના લક્ષણ કહે, ઇન્ટ્રોસ્પેક્શન સ્ટ્રોંગ કરી જાગૃત રહું. પૂજાવાની ઈચ્છા પ્રદર્શનનો મોહ, ફેરફારનો આગ્રહ સ્વીકારનો અભાવ. ભૂલ બતાવે તે પસંદ ના પડે, સર્વોત્કૃષ્ટ બનવાની આકાંક્ષા રહે. ભક્તિનું દાન આપો સદ્ગુરુદેવ, ભક્તિનું દાન આપો.
दरियो कृपा सिंधु तू बंधन थी मुक्ति अपावे छे तू तारी नजर मां नजराओ छो खुद ने निहारो दर्पण छे तो કેટલાય જન્મથી માંગ્યું કર ગરી ત્યારે મળ્યો તું કરુણા મૂર્તિ પ્રભુમાં જ જોડે સંગ ના છોડે મોક્ષે લઈ જાય જે હોશથી આતમ જગાડે તત્વ છે તું મારા દર્દની દવા એક તું તું પ્રેમ દરિયો કૃપા સિંધુ તું બંધનથી મુક્તિ અપાવે છે તું अनंत धैर्य धरीने घड़ी रयो तो मुझने आत्मशिल्पी तुम्हारो टाकी रयो तो प्रेमे आनंद अवगुण मुझ मा छताए हाथ ग्रयो ते આવ્યો ન હોત તું સામે ચાલી કોણ ઉગારત મુझने તું જો નથી તો શૂન્યાવકાશ અર્થ વિનાનું મારું જીવન તારા સિવાય આખી દુનિયામાં મારી फिकर करनारो छे को अकंप करुणा निधान छे तू अनंती माता नु हेत छे तू तू प्रेम दरियो कृपा सिंधु तू બંધનથી મુક્તિ અપાવે છે તું તારા ચૈતન્ય સ્પર્શે ઝળહળ અજવાળો થાય કૃપાના એક જ કિરણથી અંતર અંધારું જાય તારી અમી દ્રષ્ટિ ખોઈ બેસો એવી ન કોઈ મતી હો રાજી પોતારો ગુમાવી બેસો એવી ન કોઈ કૃતિ હો जो तुझने पामिश परमने जागी दिल मां परमेश्वर बुद्धि तारा अस्तित्व ना पावन स्पंदन सहज करावशे आत्म सिद्धि परमात्मानी प्रतिकृति तू तू प्रेम दरियो कृपा सिंधु तू बंधन थी मुक्ति अपावे छे तू। बोलिए
श्री सद्गुरु देव की जय, परम कृपालु देव की जय, त्रिलोकनाथ की जय, आज के आनंद की जय। ओम Jai Prabhu, the ocean of compassion, Pujya Gurudev Shri will embark on a Dharma Yatra to the Philippines and Singapore from Monday the 29th of July to Tuesday the 6th of August. Gurudev will grace the capital of the Philippines, Manila, from Monday the 29th to Wednesday the 31st of July. There will be satsang and pratishtas in Manila. And Srimad Rajchandra Love and Care has adopted an entire village called Rial, which includes an educational center, a healthcare center, a vocational training facility, an agricultural complex, a sports pavilion, and even roads and canals. Gurudev will then bless the seekers of Singapore with his divine presence. From Thursday the 1st of August to Tuesday the 6th of August, devotees from the Far East will gather at Batam Island, which is next to Singapore, from Friday the 2nd of August to Sunday the 4th of August for an elevating residential retreat. In addition to attending 3 soul-stirring discourses by Sahibji, retreat participants will join in bhakti, meditation, yoga, Shri Atma Siddhi Shastra celebration and cultural programs. Gurudev will proceed for the Dharma Yatra tomorrow, Sunday the 28th of July, departing at 7:45 a.m. from Terminal 2 of the Mumbai International Airport. That's tomorrow the 28th of July, departing at 7:25 a.m. And Gurudev will return on Tuesday the 6th of August at 1:40 p.m. at Terminal 2 of the Mumbai International Airport. May the radiant presence and overflowing love of our beloved Gurudev bring peace and joy to all.